લાઈવમાં કઈક ઇસ્યુ છે. એકચ્યુઅલી લાઈવ આપણે જઈ નથી શકતા. થઈ ગયું થઈ ગયું? પ્રભુજી. થઈ ગયું? થઈ ગયું પ્રભુજી. ઓકે ઓકે, થેન્ક યુ. તો ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી ભક્તિ શાસ્ત્રી અધ્યાય નંબર 8 વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે. તો ઘણા બધા પાર્ટિસિપન્ટ આજે પહેલી વખત ભક્તિ શાસ્ત્રીમાં જોડાયા છે, જે મને આજે દેખાય છે. તો હેમા મોદી માતાજી, તમે પહેલી વાર છો ને? ફર્સ્ટ ટાઈમ? ઓકે, દેન બીજા 2 નંબર પણ દરબાર પ્રભુએ એડ કર્યા છે, પણ એ દેખાતા નથી ક્લાસમાં અત્યારે. ઓકે, તમારી સાથે છે ને જે લોકો નવા પાર્ટિસિપન્ટ છે, બરાબર, એ લોકો ખાસ પ્લેલિસ્ટ તમે લોકો જોઈ લેજો, તમને મોકલશે. એમાં જે પહેલા દિવસનો જે વિડીયો ઓરિએન્ટેશન ક્લાસ, એ ખાસ તમે જોજો. તો તમને ભક્તિ શાસ્ત્રીની પેટર્ન કઈ રીતના છે, કઈ રીતના એક્ઝામ ને બધું આવશે, તમને ખ્યાલ આવી જશે. ઓકે, બાકી વચ્ચે વચ્ચે હું કહેતો રહીશ તમને. શરૂઆત કરશું મંગલાચરણથી. ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં અર્પણ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणी. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्णा. हरे कृष्ण हरे प्रभु कृष्ण. जी. हरे कृष्णा. हरे प्रभुजी. कृष्ण. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ બધાનું પ્રભુજી, ખૂબ દંડવત ખૂબ પ્રણામ. હૃદયપૂર્વકનું हरे સ્વાગત છે. कृष्ण વેલકમ. प्रभु जी. હરે કૃષ્ણ. તો હવે જે આ સેકન્ડ યુનિટ થી હમણાં જે લોકો જોડાયા, બરાબર, એવા જે પાર્ટિસિપન્ટ હેમા માતાજી છે, તૃપ્તિ માતાજી, બીજા કોણ કોણ છે, વિજયા માતાજી, વિશાલ પ્રભુ, ઝંખના માતાજી, બરાબર ને? કોઈના નામ રહી ગયા હોય તો કહેજો. તો આ બધા પાર્ટિસિપન્ટ ને ખાસ મારે વિનંતી છે કે ભક્તિ શાસ્ત્રી છે, ખૂબ સિરિયસ સ્ટડી છે. ભક્તિ શાસ્ત્રીમાં 5 યુનિટમાં વહેંચાયેલું છે, જેમાં ભગવદ્ ગીતા એ 3 યુનિટમાં આવશે. 1 થી 6 ચેપ્ટર, 7 થી 12, 13 થી 18. આ 3 યુનિટ એટલે કે 3 મોડ્યુલ. એના સિવાયના બીજા 2 મોડ્યુલમાં, એકમાં ભક્તિ રસામૃત સિંધુ અને એકની અંદર ઈશોપનિષદ અને ઉપદેશામૃત. આવી રીતના 5 મોડ્યુલ છે, મતલબ 5 એક્ઝામ આવશે. CBA ક્લોઝ બુક એસેસમેન્ટ 5 એક્ઝામ આવશે.
એના સિવાય 5 મોડ્યુલ છે, તો પાંચેમાં બબે એવા ક્વેશ્ચન તમને ઓબીએ લખવામાં આવશે, ઓપન બુક એસેસમેન્ટ, કે જે તમે બુકમાંથી જોઈને તમારી પોતાની જે વિચાર શક્તિ, તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને તમે એનો આન્સર લખો, બરાબર. અને 5 યુનિટ છે, તો પાંચેની અંદર શ્લોકો ડિવાઇડેડ છે, અને એની પણ 5 એક્ઝામ આવશે. તો જો તમે લોકો આ 5 5 5, બરાબર, આ 15 એક્ઝામ આપવા માટે ખરેખર તમે ગંભીર હોય, બરાબર, તો તમારી એટેન્ડન્સ અને એ બધું મેનેજ કરશે વિમલા માતાજી. અને જો તમે ખાલી સાંભળવા માંગતા હોય, તમારે એક્ઝામ નથી આપવી કોઈ પણ પ્રકારની, તો ભક્તિ શાસ્ત્રીનું સર્ટિફિકેટ નહીં મળે. અને તો તમારા માટે બીજા કોઈ નિયમો છે નહીં. પણ જેને ખરેખર ગંભીરતાપૂર્વક ભક્તિ શાસ્ત્રી કરવું છે, તો એના માટે વિડીયો ઓન રાખવો કમ્પલસરી છે. એની એટેન્ડન્સ છે એ મેટર કરે છે, એની એક્ઝામમાં એને એપિયર થવું કે ના થવું, બરાબર, આ બધી વસ્તુ. એનો સાધના ચાર્ટ મેટર કરે છે, રેગ્યુલર સાધના ચાર્ટ એને ભર્યો છે કે નહીં. એનું અહીંયા જે કઈ ક્વેશ્ચન પૂછે એમાં જે એક્ટિવ પાર્ટિસિપેશન છે કે નથી, બરાબર, આ વસ્તુ મેટર કરે છે. તો આ ખાસ યાદ રાખવું પડશે નવા પાર્ટિસિપેન્ટે. જેમાં આપણે લેવલ 1 કર્યું છે, બરાબર, ઇવન લેવલ 2, લેવલ 3 એના કરતા વધારે સિરિયસ અને ગંભીર સ્ટડી છે. ભક્તિ શાસ્ત્રી એ ઇન્ટરનેશનલ કોર્સ છે. જ્યારે કોઈ ભક્તિ શાસ્ત્રી કરીને અહીંથી બહાર નીકળે છે, તો એની નામની આગળ ભક્તિ શાસ્ત્રી લાગે છે, બરાબર. લાઈક ભક્તિ શાસ્ત્રી જીતેન્દ્ર ગોપેશ દાસ, તમે ગમે ત્યાં ઇસ્કોન ટેમ્પલમાં જઈને તમે કહી શકો કે ભાઈ આઈ એમ ભક્તિ શાસ્ત્રી. હવે જ્યારે તમે એમ કહો છો કે હું ભક્તિ શાસ્ત્રી છું, ત્યારે સામેવાળાને, બરાબર, તમારા પ્રત્યે ઘણી બધી માન સન્માન તો હોય જ છે, ને ઘણી બધી અપેક્ષાઓ જાગે છે, બરાબર, કે નહીં ભક્તિ શાસ્ત્ર કર્યું છે મતલબ આમના જે થિયરિકલ જે ક્વેશ્ચન, શાસ્ત્રિક જે નોલેજ છે પરફેક્ટ છે, આપણને કંઈક સમજાવી શકશે, આપણને કહી શકશે, આ પ્રવચન લઈ શકશે, બરાબર. તો ખરેખર જો ગંભીર ના હોય, તો એવું ખાલી નામ પૂરતી ભક્તિ શાસ્ત્રી ડિગ્રી લેવાનો મતલબ નથી, કારણ કે એનાથી ઇન્સ્ટિટ્યૂટનું નામ ખરાબ થશે, શીલ પ્રભુપાદજીનું નામ ખરાબ થશે, ને ઇવન ભક્તિ શાસ્ત્રી ડિગ્રીનું નામ ખરાબ થશે આગળ જતા, બરાબર. આપણે ગંભીર નહીં હોય, આપણે એક્ઝામ આપશું નહીં, આપીએ, આવશું નહીં, આવીએ, વાંચશું નહીં, બરાબર, રીડિંગ નહીં કરીએ, પછી જેમ તેમ કરતા કદાચ અહીંથી ગ્રેસ માર્ક આપીને તમને ભક્તિ શાસ્ત્રી બનાવી દઈશું. અને તમે ભક્તિ શાસ્ત્રી બહાર નીકળી કોકને કહેશો હું ભક્તિ શાસ્ત્રી છું, અને ત્યારે તમને કોઈ સામાન્ય પ્રશ્ન પૂછે, તમને નહીં આવડે, તો ત્યારે ઇસ્કોન મેંગલુરુ ઓનલાઈન કોર્સનું નામ ખરાબ થશે, બરાબર. અને ત્યારે ટીચરનું નામ ખરાબ થશે, ત્યારે નામનિષ્ઠા પ્રભુનું નામ ખરાબ થશે. હરિપ્રિયા માતાજીનો ખૂબ આગ્રહ હતો, મને ઘણી વખત મેસેજ કરીને કહ્યું કે પ્રભુજી, જે લોકો ભક્તિ શાસ્ત્રીમાં એપિયર નથી થયા, આપણે એને દેવા જેવી જોઈએ, એને એક ચાન્સ આપવો જોઈએ, ઘણું બધું. મેં કીધું બધી વાત સાચી છે, ખાલી સીબીએ આપવાથી તો ભક્તિ શાસ્ત્રી નહીં બની જવાય ને. જે લોકો એક્ઝામ નથી આપવા આવે, એના શ્લોકની એક્ઝામ બાકી છે, બરાબર, એમના ઓબીએ બાકી છે. હું કેટલા સમયથી રિક્વેસ્ટ કરું છું બે હાથ જોડીને, ઓબીએ તમે તમારા જમા કરાવો, ઓબીએ તમે તમારા જમા કરો. તમારા માટે ઓબીએ લખવાનો તમારી પાસે સમય નથી, બરાબર. 4-5 મહિના આ પેલો યુનિટ ચાલ્યો, એક યુનિટ આપણે ડિસેમ્બર થી કર્યું છે, 12મા મહિનાથી, અને આપણે અત્યારે હમણાં 6ઠા મહિનામાં એક્ઝામ લીધી છે. તો પૂરા 5 મહિના આપણને મળે. 5 મહિનાની અંદર આપણે 12 શ્લોક ના કરી શકીએ, ઓનલી 12 શ્લોકા, બરાબર. બહુ સિરિયસ સ્ટડી છે. તમે જો ભક્તિ શાસ્ત્રી જે ઓફલાઈન થઈ રહ્યું છે વૃંદાવનમાં, માયાપુરમાં, જે લોકો કરી રહ્યા છે માયાપુર ઇન્સ્ટિટ્યૂટમાં, ત્યાં રહીને તમે એને પૂછો, જેવું આપણે 12 સાયન્સમાં 10મા બોર્ડમાં જેવી મહેનત કરતા હતા, એના કરતા વધારે મહેનત માંગેલી એવો આ કોર્સ છે. અને મને એવું લાગે છે કે આપણને મફતમાં મળી રહ્યું છે ને, તો ઘણા બધા લોકોને બહુ લાઇટલી લઈ રહ્યા છે, બરાબર, બહુ લાઇટલી લઈ રહ્યા છે, સમજી નથી શકતા ભક્તિ શાસ્ત્રી શું છે. તો ફ્રી છે અહીંયા ટોટલ, જયારે આ કોર્સની ફી છે 7,000 to 15,000, 7,000 થી લઈને 15,000 રૂપિયા કોર્સની ફી છે ઓલ ઓવર વર્લ્ડમાં, ઇસ્કોન ટેમ્પલની અંદર, બરાબર, આપણને ફ્રીમાં મળે. પણ મેં એવો નિર્ણય કર્યો છે, હું આગળના ટીચરને પણ કહીશ કે ખરેખર સિરિયસ હોય એને જ ભક્તિ શાસ્ત્રી નું સર્ટિફિકેટ માટે આપણે પ્રોત્સાહિત કરવાના છીએ, બાકી નથી કરવાના. જેને ખરેખર નથી ગંભીરતા બતાવી, એ લોકો આવે, સાંભળે, કોઈ વાંધો નથી, બરાબર. બાકી ખરેખર જે સિરિયસ છે એને જ ભક્તિ શાસ્ત્રી કરવું જોઈએ. કારણ કે મારી કદાચ દયા ભાવનાથી, કૃપાથી, બરાબર, અથવા તો સેન્ટરની કૃપાથી તમે ભક્તિ શાસ્ત્રી થઈ જશો, પણ એવા ભક્તિ શાસ્ત્રીનો કોઈ મતલબ નથી જે બહાર નીકળીને 2 પ્રશ્નના જવાબ પણ નહીં આપી શકે. એ ખોટી વાત છે,
એગ્રી છો ને તમારી સાથે? મને ઘણા બધા મેસેજ આવ્યા કે ભાઈ તમે બરાબર આ લોકોને એલાવ કરી દો, આને મેં કીધું બરાબર છે, એલાવ કરી દઈએ, પણ એના માટે એને પોતાનું સિન્સિયરિટી શું છે ભક્તિ શાસ્ત્રી પ્રત્યે? તમને ફ્રીમાં ભક્તિ શાસ્ત્રી આપ્યું છે, તમારી સિન્સિયરિટી શું છે એના માટે? તમારા શ્લોકની એક્ઝામ કમ્પ્લીટ થવા આવી છે એટલીસ્ટ? તમારા બંને ઓબીએ સબમિટ છે? નથી. કેટલા સમયથી ઓબીએ તમને આપી દીધા છે? બરાબર. એટલે થોડુંક મારા શબ્દ કદાચ તમને લોકોને કડવા લાગે, પણ ભક્તિ શાસ્ત્રીને આપણે વધારે લાઇટલી લઈ રહ્યા છીએ. સીબીએ કેટલું ઈઝી હતું, તમે લોકો ખૂબ ટેન્શન લેતા. તમે તમને કહ્યું કે ભાઈ તમે ખાલી જે જે હેન્ડબુક છે એના પ્રશ્ન વાંચી લો. હેન્ડબુક ની બહાર 5 પ્રશ્ન હતા, બરાબર? મેં જોયું પેપરની હેન્ડબુક ની બહાર 5 પ્રશ્ન. એ 5 પ્રશ્ન કેવા હતા કે જે લેવલ 1 માં આપણે રોજ ચર્ચા કરતા હોય કે અર્જુનજીના યુદ્ધ ના કરવાના કારણો આપો, પાંડવોના યુદ્ધ જીતવાના કારણો બોલો, બરાબર? આ તો લેવલ 1 ના પહેલા દિવસે ચર્ચા કરીએ એવા પ્રશ્ન તમને ભક્તિ શાસ્ત્રીમાં પૂછ્યા છે, બરાબર? તો એટલું અઘરું નથી, પણ આના માટે સેન્સિયારિટી નથી. આનાથી સહેલું કઈ રીતના કરી શકાશે? બરાબર. પ્લીઝ બી સિન્સિયર. ભક્તિ શાસ્ત્રીને બિલકુલ લાઇટલી ના લેવું જોઈએ, કારણ કે જેટલા લોકોએ ભક્તિ શાસ્ત્રી કર્યું છે, બરાબર, વૃંદાવન થી, માયાપુર થી, હું એ લોકો સાથે રહું છું ટેમ્પલ ની અંદર એવરી ડે. મારે એને રોજ મળવાનું થાય છે, અને ત્યારે એ લોકો આપણા ઓનલાઈન કોર્સની હાથી ઉડાવતા હોય છે ઘણા બધા. શું કામ? કારણ કે આપણા લોકો આ ફ્રીમાં મળેલી વસ્તુને બહુ સિરિયસલી લેતા નથી, બરાબર? એટલે મારે એવા ભક્તિ શાસ્ત્રી જોઈએ કે અહીંથી બહાર નીકળે તો આમ કહેવાય ને ટકોરા મારીને બહાર નીકળવા જોઈએ કે નહીં, ભક્તિ શાસ્ત્રી કર્યું છે, ઇસ્કોન મેંગલોર ભક્તિ શાસ્ત્રી છે, એવા જોઈએ. 5 જ ભક્તિ શાસ્ત્રી ભલે જ થતા, બરાબર ને? 5 જ. કદાચ આખી બેચમાં 30, અત્યારે 33 છે. હું એમ કહું કે સીબીએ 5 આવે ત્યારે ભલે 5 જ હોય, 5 જ જોઈએ, પણ એવા હોવા જોઈએ કે ભક્તિ શાસ્ત્રી કરીને બહાર નીકળે તો એના માટે વર્થ હોવું જોઈએ. ભક્તિ શાસ્ત્રી ઇઝ અ મિશન, બરાબર ને? સિલ્વર ઉપાધિ માટેનું મિશન છે કે તમે ભક્તિ શાસ્ત્રી કરીને બહાર નીકળો તો આ ઇસ્કોનના મિશનમાં યેન કેન પ્રકારે તમે જોડાઓ, બરાબર? કૃષ્ણ ભક્તિના પ્રચાર માટે યેન કેન પ્રકારે તમે ક્યાંક જોડાયેલા હોવા જોઈએ. એવો ભક્તિ શાસ્ત્રીનો ડિગ્રીનો કોઈ મતલબ નથી. તમે ભક્તિ શાસ્ત્રી કરીને ખાલી તમે ગામમાં કહેતા ફરો હું ભક્તિ શાસ્ત્રી છું. મતલબ શું છે? તમે શું કરી રહ્યા છો પ્રભુપાદ માટે, ગુરુ મહારાજ માટે, ઇસ્કોન માટે, કૃષ્ણ માટે, બરાબર ને? એટલે ભક્તિ શાસ્ત્રી એ લેવલ 1, 2, 3, 4 જેવો કોર્સ નથી. એટલે આપણે એ રીતના ક્યારે ભક્તિ શાસ્ત્રીને પ્રોમોટ કરીશું નહીં. ખરેખર જે લોકો સિરિયસ છે, બરાબર, આપણે એને જ પ્રમોટ કરવાના છે ભક્તિ શાસ્ત્રમાં. ઓકે, તો ગયા વખતે આપણે ચર્ચા કરી હતી, આમ તો ગયા વખતે સીબીએ હતો અને એની પહેલા આપણે ચર્ચા કરી છે. સીબીએ ખૂબ સારી લખ્યું છે. તમે લોકો બધા ઘણા બધાના પેપર જોયા છે ઓલમોસ્ટ. માર્ક મારે નથી આપવાના, એટલે મેં ખાલી જોયા છે, તમને મોકલ્યા હતા, ઓવરવ્યુ કર્યું હતું. માર્ક મૂકવાવાળી આખી પેપર ચેકિંગ ટીમ એ જુદી છે, બરાબર? તો જેવી આન્સર કી આપણી પાસે આવશે આપણે એમની પાસે મોકલી દેશું, અને મને વિશ્વાસ છે કે બધા પાસ થઈ જાય એવું છે. પેપર બહુ સહેલું છે. 25 માંથી 15 લખવાના છે, 15 માંથી 10 સાચા હોય તો પાસ થઈ જાય, બરાબર? 10 માંથી 5 પ્રશ્ન એવા હતા જે લેવલ 1 માં ચર્ચા કરતા હતા, તો હું નથી માનતો કે કોઈના ખોટા પડે. તો બાકીના 5 પ્રશ્ન તો ગમે ત્યાંથી લખીને આપણે આવડી જાય એવું. અને બેઠા બેઠા પ્રશ્ન હતા ને હેન્ડબુકના 5 છે, બરાબર, એ 12 ના હતા, પણ એક એવા એકદમ ઈઝી, અને બાકીના 20 છે હેન્ડબુકના બેઠા પ્રશ્ન, બરાબર? તો આ રીતના પહેલા દિવસથી તૈયારી કરો તો સીબીએ ની ચિંતા નહીં આવે. ઘણા બધા સીબીએ ની ચિંતામાં ભક્તિ શાસ્ત્રી છોડી દીધું છે, અથવા ઘણા બધા છોડવાની ફિરાકમાં હોય છે, બરાબર? શું કામ આવું થયું ભાઈ? 5 મહિનાથી ભક્તિ શાસ્ત્રી ચાલુ થયું, આપણે કેમ સિરિયસ નથી થતા એના માટે પહેલા જ દિવસથી, બરાબર ને? 7મો અધ્યાય પૂરો થઈ ગયો. 7મા અધ્યાયમાં કેટલા પ્રશ્ન છે સીબીએ ને ખબર છે? 7મા અધ્યાયમાં સીબીએ ના પ્રશ્ન કેટલા દસ છે? દસ દસ 10 પ્રશ્ન. દસ 10 પ્રશ્ન છે સીબીએ ના. તૈયારી થઈ ગઈ. થઈ તૈયારી ગયા ને? થઈ ગઈ. અત્યારથી થઈ ગયું હોય તો ઓકે, સીબીએ આવે તો કઈ ચિંતા ખરું? બરાબર ને? ખ્યાલ આવી 7મા ગયો પ્રભુ અધ્યાયમાં કઈ રીતે પેપર આવવાનું છે. ખબર પડી ગઈ ને? તો પછી આનાથી કઈ વિશેષ છે નહીં, બરાબર? 7મો અધ્યાય આપણે ભણ્યા છીએ. ઓકે, એનું એક નાનું સાથે સાથે ઓવરવ્યુ લેતા જાય આપણે, જેથી રિવિઝન ચાલુ થાય ને આપણે આગળ સેશન કન્ટિન્યુ કરી શકીએ. તો જે લાસ્ટ આપણે સેશન જોયું હતું, એમાં આપણે 15 થી લઈને બાકીના જે શ્લોક 7મા અધ્યાયના હતા આપણે કમ્પ્લીટ કર્યા હતા, તમને બધાને ખ્યાલ છે, બરાબર? એમાં આખો 7મા અધ્યાયમાં તમે જુઓ તો શરૂઆત જે થાય છે, બરાબર, એમાં ભગવાન પોતે જ્ઞાનનો મહિમાની ચર્ચા કરે છે, બરાબર? અને ત્યાંથી આગળ વધીએ તો 4 પ્રકારના લોકો ભગવાનના શરણે જાય છે, બરાબર? 4 પ્રકારના લોકો ભગવાનના શરણે
જતા નથી એની આપણે ત્યાં ચર્ચા કરી. અને ખાસ તો જે 4 પ્રકારના શરણે જાય છે એમાંથી જે જ્ઞાની છે સૌથી ઉપર છે, બરાબર. પછી આપણે ભગવાનની પરા અપરા શક્તિ જોઈતી હોય. તમારો સીબીએ નો પહેલો પ્રશ્ન છે, જો તમે ખોયલું હોય સીબીએ તો એનો પહેલો પ્રશ્ન છે, બરાબર, કે ભગવાનની જે 8 ભૌતિક શક્તિ છે એને સ્થૂલ અને સૂક્ષ્મ એની શ્રેણીમાં સૂચિબદ્ધ કરો. કેટલું સિમ્પલ છે, પંચ મહાભૂત મન બુદ્ધિ અહંકાર, લખો, પૂરું, આન્સર કમ્પ્લીટ. આટલું જ છે. આ પહેલો પ્રશ્ન તમારો સીબીએ નો તમે જુઓ તો, બરાબર. એવી જ રીતના તમે સીબીએ નો બીજો પ્રશ્ન જુઓ તો શું છે, પરા અને અપરા શક્તિનો અર્થ સમજાવો. આપણે લેવલ 1 2 માં કરતા આવીએ છીએ, જે આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કરી છે, બરાબર. એના સિવાય જે પ્રકારના લોકો 4 પ્રકારના શરણે જાય છે અને 4 પ્રકારના શરણે જતા નથી, બરાબર, કયા કયા છે એ તમારો સીબીએ નો પ્રશ્ન છે. સુકૃતિનો એટલે શું, દુષ્કૃતિનો શબ્દનો અર્થ સમજાવો, એ તમારો સીબીએ નો પ્રશ્ન છે, જે આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કરી ચૂક્યા છીએ, બરાબર. ઉપમાઓ 7.7 વાળી ઉપમા છે, બરાબર. ભગવાન કહે છે કે ભાઈ મોત જે માળાની અંદર જે ધાગા દેખાતો નથી, દોરો, બરાબર, એ રીતના હું છું, એ ઉપમા છે. તો આપણે આ સાથે સાથે જો કરતા જાય ને તો કઈ પ્રોબ્લેમ આવતો નથી. મૂળ મુદ્દો શું છે કે આપણે છેલ્લી ઘડીએ જાગીએ છીએ, પછી એક્ઝામ ના 2 દિવસ બાકી હોય, પછી આપણે શોધતા હોય કે કોઈ મને રેડીમેડ ક્વેશ્ચન અને આન્સર મને લખેલા આપી દે અને પછી હું વાંચી લઈશ અને પછી હું સીબીએ ની એક્ઝામ આપી દઈશ. શું લાગે કે આવી રીતના આપણે સીબીએ તો આપણે પાસ કરી દઈશું, પણ આનાથી પ્રભુપાદ પ્રસન્ન થાય ખરા? કે આનાથી આપણે આગળ જતા કઈ ઇસ્કોન માટે કરી શકીશું આવી રીતના સીબીએ પાસ કરી, ઓબીએ પાસ કરી, શ્લોક પાસ કરીને? બરાબર ને? તમારા મનમાં હંમેશા આ ભક્તિ શાસ્ત્રીય સેવાનો ભાવ હોવો જોઈએ કે હું તો કૃષ્ણની સેવા કરું છું. તમારે બેસ્ટ સેવા, આપણો ભાવ શું છે, મારે તો સર્ટિફિકેટ લેવું છે ભક્તિ શાસ્ત્રીનું, તો મારે એન કેન પ્રકાર સર્ટિફિકેટ જોઈએ છે. એ ભાવ ખોટો છે. ભાવ તો એવો હોવો જોઈએ કે મારે કૃષ્ણની સેવા કરવી છે, હું કઈ રીતના બેસ્ટ સર્વિસ કરું કૃષ્ણની. તો સેવા શું છે, સારી રીતના ભક્તિ શાસ્ત્ર કરીને તમે પ્રચાર કરી શકો, તમે સારા એક ટીચર બની શકો. જે લોકોએ સારી રીતના ભક્તિ શાસ્ત્ર કર્યું હોય બેસ્ટ ટીચર બની શકે છે, બરાબર. એ લોકોને ફિલોસોફિકલી બીજાને સમજાવી શકે છે. આ મહત્વની વસ્તુ છે ભક્તિ શાસ્ત્રીનું અલ્ટિમેટલી એના એમ, બરાબર. શરૂઆતમાં આપણે ભણ્યા હતા પહેલા દિવસે, તમને ખ્યાલ હોય તો, બરાબર. આ એના એમ છે. ઓકે. બીજું 14મો શ્લોક કંઠસ્થ કરવાનો હતો, 7.14, દેવીએ સામ ગુણમયી મમ માયા દુરે થયા. હવે તમે લોકો જો આપણું સેશન એટેન્ડ કર્યું હોય, બરાબર, તો શ્લોક અનુવાદ અને પ્રેસિંગ એપ્લિકેશન ત્યાંથી ઉપાડી લો, નોટ એક બનાવી લો, બરાબર. નોટ બનાવીને પછી જયારે પૂછવાનું થાય શ્લોક આપો, અનુવાદ આપો, પ્રેસિંગ એપ્લિકેશન માંથી તમને જેટલું આવડે એટલું આપો. તો આમાં ચિંતાનો વિષય ક્યાં છે? ત્યારે મેં તમને લાસ્ટ ટાઈમ કહ્યું, બરાબર. તમે લોકો કહેતા હતા કે ભાઈ આ શ્લોક પદ્ધતિ છે થોડીક અમને વધારે અઘરી લાગે છે, પણ અઘરી ત્યારે લાગશે કે જયારે આપણે છેલ્લી ઘડીએ તૈયારી કરવા બેસીશું. સમજ્યા? અઘરી ત્યારે લાગે છે કે આપણે છેલ્લે છેલ્લે એક સાથે 14 શ્લોક 15 શ્લોક કરશું, અનુવાદ કરીશું ત્યારે. બાકી તમે અત્યારથી જ જો, જેમ તમે લોકો સીબીએ ની નોટ મને મોકલાવી છે ઘણા બધાએ, સીબીએ માં કેટલા 62 પ્રશ્ન 62 જવાબ, તો શું તમે આ શ્લોક માટે એવી નોટ ના બનાવી શકો? બરાબર, કે 14 શ્લોક લખેલા છે, એનો અનુવાદ લખેલો છે, બરાબર, અને નીચે એનો ભાવાર્થને 3 અલગ અલગ વિભાગમાં વેચેલો છે. પોતાના શબ્દ, અહીંયા હું સમજાવું છું તો મારા શબ્દ, તમે લેવલ 1 માં જઈને ત્યાં અલગ અલગ ટીચરો જે સમજાવે ત્યાંથી થોડું થોડું લઈને એમાં એડ કરી સરસ પ્રીચિંગ એપ્લિકેશન બની જાય. પોતાનો ટાઈમ ઘટવો જોઈએ આપણે બોલવા માટે, એ તો અઘરું નથી, પણ મૂળ એના માટે થોડી મહેનત માંગશે, બરાબર. આપણે રાતોરાત ભક્તિ શાસ્ત્રી બનશું તો કેવી રીતના થવાનું છે? આવી રીતના આપણે જોયું કે દેવી દેવતાઓના ઉપાસકો, બરાબર, ઓછા બુદ્ધિશાળી છે. એના સિવાય જે લોકો જે નિરાકારની ઉપાસના કરે છે એની ચર્ચા કરી, બરાબર. અને છેલ્લે પુણ્ય કર્મની ચર્ચા આપણે કરી લાસ્ટ ટાઈમ. એ સાથે આપણે સેશન ત્યાં પૂરું કરી. આજે આપણે લેસન નંબર 3 અને અધ્યાય નંબર 8 માંની ચર્ચાઓ કરવા માટે આગળ વધી રહ્યા છીએ. તો 8મો અધ્યાય એ અલગ અલગ 6 વિભાગમાં વહેંચેલો છે, જેમાં શરૂઆતના 3 વિભાગની ચર્ચાઓ આજે આપણે કરવાની કોશિશ કરી રહ્યા છીએ. ઇવન આ લોકો અહીંયા ઘણા બધા છે, જય કિશોરી માતાજી લોકો બીજી જગ્યાએ પણ ભક્તિ શાસ્ત્રી કરે. તમે એને પૂછો ને કેટલું ડિફિકલ્ટ છે, તમને ખ્યાલ આવશે. શોભા માતાજી પણ એક જગ્યાએ બીજી જગ્યાએ પણ ભક્તિ શાસ્ત્રી કરે છે કે ને? આપણા કરતા ડિફિકલ્ટ છે કે ને? શોભા માતાજી, જય કિશોરી માતાજી, ક્વેશ્ચન હા આન્સર પ્રભુજી. પેટર્ન છે ને?
બરાબર ને? બહુ અઘરો છે. ખાલી ઉપમા એકદમ ઉડતી ઉડતી ઉપમા મૂકી દે અને પછી એમ કે હા, આ ઉપમા સમજાવો. સમજાવો. આ ખાલી 2 જ 800 લીટી હોય. હા 2 800 લીટી હોય અને પેજમાંથી આખી ઉપમા સમજાવવાની. હા અને 800 1300 પેજમાંથી ઓબી એ 1300 શબ્દનો લખવાનો. બરાબર ને? એટલો મોટો લખવાનો 1300 શબ્દોમાં. તો પછી અને આપણે એટલું આપણે સરળ આ છે. યુનિટ 1 ના આપણે 63 પ્રશ્નો હતા. અમારે હમ 115 પ્રશ્નો હતા હમ યુનિટ 1 ના. બરાબર. શરૂઆતમાં તો અને પ્રભુજી 2 કેમેરા લઈને બેસવાનું કીધું હતું, એક કેમેરો સામે ને એક કેમેરો સાઈડમાં હોવો જોઈએ. સાઈડમાં એ પણ રીતે પછી અમે ના પાડીને કે અમારી પાસે એક જ ઇન્સ્ટ્રુમેન્ટ છે ને બધે ફોન નથી વાપરતા અને મેં હમ 2 GB હોય છે એટલે પછી એલાઉ કર્યું. નહીંતર તો 2 હમ ઇન્સ્ટ્રુમેન્ટ લઈને બેસવાનું, એક આમે ને એક ક્રોસમાં, એટલે 2 એંગલથી તમે દેખાવ કે તમે શું લખો છો. અને બરાબર પેપર છે. 3 કલાકનો પ્રભુજી, પેપર 3 મને કલાકનો. ખ્યાલ છે મને. 100 માર્કનું તો અને એમાં તો 3 આખા કલાકનું. અધ્યાયનો સારાંશ એમ લખવાનું આવે છે પ્રભુજી, કે માનો કે તમે કમ્પ્લીટ એમ લખો છો અધ્યાય. કે હા, 8મા અધ્યાયમાં બહુ ડિટેલમાં નથી જવું એમાં, પણ મારો કહેવાનો સાર એટલો છે કે આપણે ફ્રી આપીએ છીએ, તમે લોકો પેડ કરી રહ્યા છો ત્યાં, બરાબર ને? અહીંયા ફ્રી છે, બરાબર. અને બને એટલું તમારા માટે ઈઝી કરવાની કોશિશ કરી છે, કારણ કે ગોલ એકમાત્ર છે કે તમે લોકો આગળ આવી અને આ મિશન સાથે જોડાઈ શકો, બરાબર. જેટલું આવડે એટલું ધીમે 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 પછી તમને જેમ જેમ ટીચર બનશો એમ તમને ઓટોમેટિક આવડશે. ગોલ એવો છે કે આગળ કેમ લઈ જવા. બાકી તમે ખરેખર ઓરિજિનલ ભક્તિ શાસ્ત્રીની પેટર્ન જોવો તો તમે તો પહેલા યુનિટમાં ભાગી જવાના છો. પૂરું જ નથી કરવાના પેલું યુનિટ પણ. ડિફિકલ્ટ છે ભક્તિ શાસ્ત્રી. ઓકે, તો પેલો વિભાગ 1 થી લઈને 4 શ્લોક, જેમાં અર્જુન પ્રશ્ન પૂછે છે અને ભગવાન કૃષ્ણ જવાબ આપે છે. અધ્યાયનું નામ તમને બધાને ખબર છે, ભગવત પ્રાપ્તિ, બરાબર. મૃત્યુનું સાયન્સ. આગળના અધ્યાય સાથેનું કનેક્શન શું છે આ અધ્યાયનું, કોણ કહેશે? 8મા અધ્યાયનું કનેક્શન શું? પુનર્જન્મ. આ હરે કૃષ્ણ ચર્ચાઓ પ્રભુજી. લેવલ હરે કૃષ્ણ. 1 ની હરે શ્લોક ચર્ચાઓ કૃષ્ણ છે. પ્રભુજી. શ્લોક નંબર શ્લોક નંબર 7.29 ને 7.30માં હમ અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યા છે, એનો જવાબ આપે છે કે બ્રહ્મ, આધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ, હમ અધિયજ્ઞ અને મૃત્યુ સમય કઈ રીતે તમને યાદ કરવા, એ પ્રશ્ન પૂછ્યા છે, એનો જવાબ આ 8મા અધ્યાયમાં કૃષ્ણ ભગવાને આપ્યો છે. હરી બોલ. 8 શબ્દો. હા, 8 શબ્દો. અનિતા માતાજી શું કેવું છે? એ જ ને? હમ. પૂનમ માતાજી શું કેવું છે? હા પ્રભુજી, એ જ છે. છેલ્લા 2 શ્લોકોમાંથી અર્જુનજી 6 શબ્દો પકડી લે છે અને એનાથી સ્વાધ્યાયની શરૂઆત થાય છે અધ્યાયની, ને એમાં 2 શ્લોકોમાં, ત્રીજા અને ચોથામાં ભગવાન 5 પ્રશ્નોના જવાબ આપી દે છે અને એક છઠ્ઠું છે કે અંત સમયે ભગવાનને કેવી રીતે યાદ કરી શકાય, તો એમાં બાકીનો અધ્યાય છે. હરે કૃષ્ણ. ખૂબ સરસ. જો આપણને આ બધું આવડવું જોઈએ, બરાબર. અડધી રાત્રે આવીને આપણને પૂછે કે ભાઈ આગળના અધ્યાયનું અધ્યાય સાથેનું કનેક્શન શું, આખી ભગવદ્ ગીતાનો સાર શું, ભગવદ્ ગીતા નો ફ્લો કઈ બાજુ ચાલી રહ્યો છે, પેલા અધ્યાય થી 18મા અધ્યાય સુધી ફ્લોમાં બોલી શકવા જોઈએ. અને આ વસ્તુની ચર્ચા તો આપણે લેવલ 1 માં કરીએ છીએ. તમે લોકો જો આવતા હોય એમાં તો લગભગ 18 દિવસમાં લગભગ 3 વખત હું લઉં છું. આ વખતે આપણે લીધું હતું, બરાબર, કન્ટિન્યુઅસ ફ્લો. હા પ્રભુજી, આ વખતે તમે બધા અધ્યાયનું દરેક વખતે કનેક્શન આપેલું હા, હતું. તો આપણે 17મો અધ્યાય ચાલુ કર્યો ને ત્યારે આખું કીધું હતું તમે. 17મો અધ્યાય ચાલુ કર્યો તો 17 અધ્યાયની ચર્ચાઓ કરી હતી એક સાથે, કે તમે બોલી શકો કે ભાઈ 1 થી 17 અધ્યાય શું છે, એકાબીજાનું કનેક્શન એમાં શું છે. કારણ કે આ મહત્વ તમે બહાર નીકળશો ભક્તિ શાસ્ત્રી કરીને તો સ્વાભાવિક છે તમને લોકો પ્રશ્ન પૂછશે, બરાબર. એમાં ઇસ્કોનમાં જશો ને તમે કહેશો ભક્તિ શાસ્ત્રી કર્યું છે, 100% તમને પૂછશે ક્યાં કર્યું છે, કેવી રીતના કર્યું છે, શું શું ભણ્યા છો, પૂછશે. ત્યારે નહીં આવડે તો, બરાબર, સારું ના લાગે ને. આપણે ઓનલાઈન કર્યું છે પછી આપણી ઇમ્પ્રેશન કેવી પડે કે આ લોકો ઓનલાઈન વાળા છે ને એનું આવવું જોઈએ, બરાબર. ત્યારે મારી ઈચ્છા એવી છે કે એ લોકોને એમ થવું જોઈએ કે નહીં ઓનલાઈન વાળા છે પણ સૌથી આગળ છે, બરાબર. આવું ઓફલાઈન વાળા પાસે પણ આવું નોલેજ નથી. આવા વૈષ્ણવ એટિકેટ્સ ઓફલાઈન વાળા પણ ફોલો નથી કરતા, એવું આ ઇસ્કોન મેંગલોર વાળા ઓનલાઈન ફોલો કરી રહ્યા છે, બરાબર. એવું આ લોકો ભણાવી રહ્યા છે. આ આપણું થવું જોઈએ તો આ કામનું છે ને, બરાબર ને. બાકી 50 જણાને ભક્તિ શાસ્ત્રી બનાવી દઈશું, ચાલો ને, બધાને લઈ આવીને બધાને બનાવી, ફાયદો શું છે ભક્તિ શાસ્ત્રી બધાને બનાવીને, બરાબર. 5 જ બને તો કોઈ વાંધો નથી. ધર્મેશ પ્રભુની બેચ ચાલુ થઈ હતી, બરાબર, ઘણા બધા હતા.
બરાબર. આજે પૂરું કરવા વાળા એમાં એટલા જ છે, 7-8 જણાનું પૂરું થયું. આજે નથી થયું. ઘણા બધાના શ્લોક હજી એમને પેન્ડિંગ ચાલે છે, નથી આપ્યું. કેટલા એ વર્ષ CBA 1 ના આપ્યું, 2 ના આપ્યું, 3 એમનું ચાલુ. ઘણા એના OBA હજી એમાં પેન્ડિંગ બોલે છે. સર્ટિફિકેટ નથી જ મળવાનું. એટલે એ ભક્તિ શાસ્ત્રીનું કોઈ મતલબ નથી. વેસ્ટ ઓફ ટાઈમ. ખાલી તમે આવો, સાંભળો, વસ્તુ જુદી છે. તો એ તો તમને સેમ વસ્તુ યુટ્યુબમાં મળી જ જવાનું છે ને, રેકોર્ડેડ છે. આમાં તો ક્વેશ્ચન આન્સર પણ નથી હોતા. સેમ ટુ સેમ વિડીયો તમને યુટ્યુબમાં મળી જશે. પણ અહીંયા આવો, સિરિયસ થાવ, ગંભીર થાવ, બરાબર, ખોટું નહીં લગાડતા. તો આજનું જે અધ્યાય ભગવત પ્રાપ્તિ મૃત્યુનું સાયન્સ, જીવન જીવવાનું ઘણા બધા લોકો શીખવશે, પણ મરવા માટેનું કોણ શીખવશે આપણને? ભગવાન સ્વયં કહે છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજાની અંદર એક સરસ મજાનો શ્લોક છે. એતાવાન સાંખ્ય યોગાભ્યામ સ્વધર્મ પરિનિષ્ઠયા જન્મ લાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. તમે જે કઈ કરો, અંતે શું થવું જોઈએ? નારાયણ સ્મૃતિ. જો અંતે ભગવાનના નામનું સ્મરણ ના થયું તો વેસ્ટ છે. તમારે ગમે એટલા અલગ અલગ યોગની પ્રેક્ટિસ કરી હોય, ટોટલ વેસ્ટ ઓફ ટાઈમ છે. તમે આખો જિંદગી દાન કર્યું, સકામ કર્મ કર્યા, પુણ્ય કર્મ કર્યા છે, સાત્વિક જીવન ઇવન તમે જીવ્યા છો, અંતે નારાયણ સ્મૃતિ નથી, ફિનિશ્ડ, કોઈ મતલબ નથી. તો આ આગળના અધ્યાયનું કનેક્શન છે. જયારે આપણે લેવલ 1, 2 માં ભણતા હોય ત્યારે આપણે 8 પ્રશ્ન એ મૂક્યા છે. ભક્તિશાસ્ત્રીમાં 7 પ્રશ્ન મૂક્યા છે. એક પ્રશ્ન કે પરમાત્મા ક્યાં રહે છે એમાં ઇન્ક્લુડ નથી, બરાબર. તો 7 ટોટલ એવા ટર્મ, બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ અને પ્રયાણ કાલે. તો અર્જુનને ડાઉટ થાય છે, પ્રભુ મને આ સમજાતું નથી. એવું નથી કે અર્જુનને ખબર નથી, બરાબર, કે આના અર્થ શું થાય છે. પણ અર્જુન પૂછે છે એટલા માટે કે પ્રભુ આ બધા શબ્દના અર્થ દ્વિઅર્થી છે. તમે જેટલા પણ ટર્મ જોવો છો ને, આના એકથી વધારે અર્થ થાય છે. એટલે અર્જુન પૂછે છે, પ્રભુ આમાં એક્ઝેક્ટ અહીંયા અર્થ કયો લેવાનો? એટલા માટે અર્જુન પૂછે છે અને ભગવાન આગળ એનો આન્સર આપવાના છે, બરાબર. તો પેલા શ્લોકની અંદર અર્જુન પૂછે છે, કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂત ચ કિમ પ્રોક્તમ અધિદેવમ કિમ ઉચ્યતે. પ્રશ્ન પૂછે છે પ્રભુ. 5 પ્રશ્ન એક સાથે અર્જુન એ પૂછી રહ્યા છે. પ્રભુ બ્રહ્મ એટલે શું? પ્રભુ કેમ અધ્યાત્મ? અધ્યાત્મ એટલે શું પ્રભુ? કર્મ કેમ કર્મ પ્રભુ? કર્મ સકામ કર્મ એટલે શું? અધિભૂત પ્રભુ, અને એના વિશે જાણવું છે. અને હે કૃષ્ણ અધિદેવ કેમ ઉચ્યતે? અધિદેવ કોને કહેવાય? મને આ 5 પ્રશ્નના જવાબ આપો. 5 પ્રશ્ન પૂછે છે, બરાબર. પેલા તો આ જવાબમાં તો પછી જઈશું, પણ ખરેખર આ જે પ્રશ્ન છે ને, પ્રશ્ન સમજવા અઘરા છે. હું એમ કહું કે આ 8 પ્રશ્ન અર્જુને પૂછ્યા છે, 8 પ્રશ્નનું કનેક્શન. આની ચર્ચા આપણે લેવલ 1 ને 2 માં કરીએ છીએ. અહીંયા 8 પ્રશ્નો કન્ટિન્યુઅસ કનેક્શન છે. એવું નથી કઈ બ્રહ્મ પૂછ્યું છે તેની પાછળ અધ્યાત્મ છે તે બેને કઈ સંબંધ જ નથી. સિક્વન્સ પણ છે પ્રોપર, અને પ્રોપર કનેક્શન છે, બરાબર. કોને યાદ આવે છે? હમણાં હું પૂછું છું 2 શ્લોક લઈને, પછી મને કહેજો. 8 પ્રશ્ન સિક્વન્સમાં એનું કનેક્શન શું છે? 8 પ્રશ્ન. હવે બરાબર, અહીંયા તમે માર્ક કર્યું અત્યાર સુધીમાં આપણે જે 7 અધ્યાય આપણે ભણ્યા ને, તો બ્રહ્મ શબ્દ કેટલી વાર આવ્યો હશે ખબર છે તમને અત્યાર સુધીમાં? અલગ અલગ શ્લોકમાં 16 વખત, ઓલમોસ્ટ 16 ટાઈમ. ત્રીજા અધ્યાયના 15મા શ્લોક થી લઈને અત્યાર સુધી ઘણી વખત. પછી ચોથો અધ્યાયનો 24મો શ્લોક, ચોથો અધ્યાયનો 25મો શ્લોક, 4.30 છે, 5.6, 5.19 લગભગ, બરાબર, 6.27, 6.28 થી લઈને અત્યાર સુધી જોવો ને તો બ્રહ્મ 16 વખત આ શબ્દ આવ્યો છે. એટલે અર્જુન કન્ફ્યુઝ છે. અને ઇવન એ 16 ટાઈમ આવ્યો છે બધી જગ્યાએ એક જ અર્થ નથી, અર્થ જુદા જુદા છે. એટલે અર્જુન કન્ફ્યુઝ છે. પ્રભુ સમજાવો ને, બ્રહ્મ એટલે શું? તો આ અર્જુનના પ્રશ્ન, શ્રી પ્રભુપાદજીનું ભાવાર્થ, બરાબર. તમે લોકો બુક સાથે લઈને બેસો છો ને, બરાબર, આપણી ભાવાર્થ સમજાવવાની ટેકનિક તમને ખબર છે ને? આખો ભાવાર્થ આપણે વાંચીને ડિટેલમાં નથી જઈ શકતા, સમય મર્યાદા છે. પણ આપણે ભાવાર્થને વિભાગમાં વહેંચીએ છીએ, બરાબર, જેથી આપણે સમજવું ઈઝી પડે. તો અહીંયા ભાવાર્થ બહુ નાનો છે, પણ 3 વિભાગમાં તમે આ ભાવાર્થને વેચી શકો. પહેલો વિભાગ છે અર્જુનના પ્રશ્ન, બરાબર. બીજો વિભાગમાં પ્રભુપાદ સમજાવે છે કે બ્રહ્મ એટલે શું, બરાબર. ત્યારે શ્રી પ્રભુપાદજી શ્રીમદ ભાગવતમનો રેફરન્સ લઈને આપે છે.
બ્રહ્મનો અર્થ તો એ પણ બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, ક્યાંય એક બ્રહ્મ શબ્દ છે, બરાબર. બીજું પ્રભુપાદ કહે છે કે ભાઈ વ્યક્તિગત આત્મા જે જીવાત્મા છે એને બ્રહ્મ કહેવાય. બ્રહ્મના ઘણા બધા અર્થ થઈ શકે છે. એમ આત્માના અર્થ તો કે મન, આત્મા, શરીર, ઇન્દ્રિય, આ બધા આત્માના અર્થ પણ થઈ શકે છે. આ અર્જુનનું કન્ફ્યુઝન શું કામ છે? એટલે પ્રભુપાદ આપણને એ પેલા તો પ્રશ્ન સમજાવે છે કે એવું નથી કે અર્જુનને કઈ ખબર નથી પડતી. અર્જુન કન્ફ્યુઝ એટલા માટે કે આ ટર્મ ખરેખર બહુ અઘરા છે. બરાબર, મોટા મોટા વિદ્વાન લોકો આમાં ગૂંચે મરે છે, ખબર નથી પડતી. બરાબર, જયારે બ્રહ્મની વાત કરે તો લોકો એમ જ કે નિરાકાર બ્રહ્મ, ભગવાન માંથી નીકળતું તેજ એટલે બસ બ્રહ્મ બ્રહ્મ. આના સિવાય બીજો કોઈ મોટા ભ્રમની અંદર છે એ લોકો, કે બ્રહ્મના અર્થ ઘણા બધા થાય. અને છેલ્લે પ્રભુપાદ તાત્પર્યમાં સમજાવે છે પ્રશ્ન કોને પૂછ્યું એક્ઝેક્ટલી. પરમ પુરુષનું સંબોધન કર્યું છે તો ભગવાનને પ્રશ્ન પૂછ્યો છે, નહીં કે એક મિત્રને. સર્વોપરી બરાબર ભગવાન પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, કારણ કે એને ખબર છે કે આ આન્સર એ જ આપી શકશે. બીજો શ્લોક તમે લો તો ત્યાં 3 પ્રશ્ન છે અર્જુનના. અધિયજ્ઞ કથમ કો અત્ર, બરાબર, આપણે આ લઈએ છીએ કો અત્ર, ક્યાં રહે છે? અધિયજ્ઞ કો અત્ર દેહ અસ્મિન મધુસૂદન, હે મધુસૂદન આ દેહની અંદર ક્યાં રહે છે? અને એ અધિયજ્ઞ કોણ છે? અને એ પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયો, બરાબર, પ્રયાણ મારું શરીર છૂટે તો એને કઈ રીતના એને યાદ કરી શકાય? 3 પ્રશ્ન. યજ્ઞના સ્વામી કોણ, શરીરમાં ક્યાં કેવી રીતના રહે, અને અંતકાળે એને કેમ યાદ કરી શકાય? બરાબર, એટલે આ બધા પ્રશ્નના કારણે અર્જુનના મનમાં દ્વંદ્વ છે, દ્વંદ્વ. બરાબર, જેમ કે બ્રહ્મ છે, બ્રહ્મના અર્થ તમે જુઓ તો બ્રહ્મનો અર્થ બ્રહ્મ, પરમાત્મા, ભગવાન, ત્યાં પણ બ્રહ્મ છે. અને બ્રહ્મનો અર્થ આત્મા પણ થાય. બરાબર, બીજો પ્રશ્ન અર્જુનનો શું છે તો કે પ્રભુ અધ્યાત્મ એટલે શું? અધ્યાત્મ, અધ્યાત્મ એટલે અધિ આત્મા. અધિ એટલે ઉપર, અધિ એટલે અધિકારી, બરાબર, આત્મ એટલે આત્મા. તો આત્માની ઉપર કોણ? બરાબર, સાદું ગુજરાતી ટ્રાન્સલેશન તમે કરો છો. પણ હવે જો અહીંયા આત્માનો અર્થ તમે શરીર લઈ લો, બરાબર, આત્માનો અર્થ શરીર પણ થાય, તો એની ઉપર કોણ છે? શરીરની ઉપર. તો કે શરીરની ઉપર તો મન, બુદ્ધિ, ઇન્દ્રિય પણ આવે, એના બરાબર એનાથી ઉપર છે. આત્માનો અર્થ જો આત્મા તરીકે લેવામાં આવે તો પછી એના ઉપર કોણ છે? તો એને કંટ્રોલ કરનારું કોણ છે? બરાબર, આત્માનો અર્થ પંચમહાભૂતનું ખાલી શરીર લેવામાં આવે તો એના ઉપર પાછો આત્મા આવી જાય. શરીર ઉપર, જળ કરતા ચેતન તત્વો ઉપર છે. એટલે અધિઆત્મા કોણ છે? અલગ અલગ અર્થ ઘણા બધા છે. અર્જુન ત્રીજો પ્રશ્ન પૂછે, પ્રભુ કર્મ એટલે શું? તો કર્મ તો સાંસારિક કર્મ નહીં કહેવાય, અને વેદોમાં બતાવેલા જે નિયત કર્મ છે એને કર્મ કહેવાય. બે કર્મ છે. એટલા માટે અર્જુન કન્ફ્યુઝ છે. અને પછી કહે છે અધિભૂત. અધિ એટલે મેં કીધું એમ કે ઉપર, અને ભૂત એટલે, બરાબર, ભૂત એટલે શું? પ્રાણીઓ, જીવ, બધા આપણે બધા ભૂતમાં આવીએ ને. તો આ ભૂતની ઉપર એટલે કે આ ભૂતને કંટ્રોલ કરનાર કોણ? ભૂતને કંટ્રોલ કરનાર કોણ છે? બરાબર, તો કે ભાઈ શરીર અથવા ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિ આને કંટ્રોલ કરે છે. બરાબર, ભૌતિક પ્રકૃતિ કોણ કંટ્રોલ કરે? શરીર કરે છે, ભૌતિક પ્રકૃતિ. અધિદેવ, અધિ એટલે ઉપર, દેવ એટલે દેવતાઓ, મતલબ દેવતાઓના અધિકારી કોણ? બરાબર, મને સમજાવો. અને અધિયજ્ઞ, યજ્ઞ ઘણા બધા માટે થાય, પણ ખરેખર એના સુપ્રીમો કોણ છે કે જેને આ યજ્ઞ ખરેખર અર્પણ કરવાનું હોય, કે જેને આ બધી આહુતિઓ આપણે આપીએ છીએ અર્પણ થાય? કોણ છે આ અધિયજ્ઞ? એટલે તમે જો પ્રભુપાદનો ભાવાર્થ વાંચશો 8.2 માં, તો પ્રભુપાદ પેલા તો આપણને પ્રશ્ન સમજાવે છે કે અર્જુન આ પ્રશ્ન શું કામ પૂછ્યા છે. પેલામાં તમે જોવો તો પ્રશ્ન સમજાવ્યા હતા. અહીંયા પણ તમે જોશો તો અહીંયા પ્રભુપાદ પાછા પ્રશ્ન સમજાવે છે. ભાઈ અધિયજ્ઞ એટલે શું કામ અર્જુને પ્રશ્ન પૂછ્યો અધિયજ્ઞ? કારણ કે યજ્ઞના સ્વામી તો ઘણા બધા હોય. તમે જો તમે વાંચો તાત્પર્ય, એમાં બરાબર પેલો મુદ્દો શું સમજાવે પ્રભુપાદ કે ભાઈ યજ્ઞના અધિકારી ઘણા, ઇન્દ્ર હોઈ શકે, શિવજી હોઈ શકે, બ્રહ્માજી હોઈ શકે, દેવ દેવતાઓ હોઈ શકે, પણ વાસ્તવમાં યજ્ઞના સ્વામી કોણ? એટલા માટે અર્જુને પ્રશ્ન પૂછ્યો છે. અને વાસ્તવમાં એ રહે છે ક્યાં? બીજું મધુસૂદન શું કામ સંબોધન કર્યું છે ભાઈ? આ તો આપણે લેવલ 1 માં ચર્ચા કરીએ છીએ ને. મધુ અને કેટેબનો વધ કર્યો છે, તો મારા મનમાં રહેલા શંકાઓનો તમે વધ કરો. અને ત્રીજો મુદ્દો છે પ્રયાણ કાલે. શબ્દ બહુ મહત્વનો છે, મૃત્યુ સમયે. કારણ કે પ્રયાણ કાલે ભગવાન યાદ આવે એટલે કોઈ સામાન્ય વાત નથી. આપણે એમ થાય કે આવો અર્જુન પ્રશ્ન પૂછે, અર્જુનનો આ પ્રશ્ન કોઈ સામાન્ય નથી. એટલે પ્રભુપાદ ત્યાં તાત્પર્યમાં સમજાવે છે કે ભાઈ મૃત્યુ સમય બહુ મોટી પરીક્ષા છે. બરાબર, દૈહિક ક્રિયાઓ બધી ભાંગી જાય, કે મનની સ્થિતિ એટલી સારી ના હોય, શરીરની દશા સારી ના હોય. હવે એ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ તો બહુ અઘરું છે.
એટલે પ્રશ્ન તમે જોવો તો હાયર ફિલોસોફીના બધા છે. અને એ સમજાવવા માટે પ્રભુપાદ તમે વાંચશો તો તાત્પર્યની અંદર મહારાજ કુલશેખર બરાબર કથા લઈ આવે છે આપણા માટે. અને મહારાજ કુલશેખર ભગવાનને શું પ્રાર્થના કરે છે, ભાઈ પ્રભુ અત્યારે તમારી ઇન્દ્રિય બધી બરાબર છે, અત્યારે જ તમે લઈ લો ને તમારા શરણમાં. કદાચ મૃત્યુ સમયે કદાચ મારું ગળું કપથી રૂંધાઈ ગયું હોય, મારું શરીર કામ ના કરતું હોય, બરાબર, મારું મન ભ્રમિત હોય, તો તમને યાદ ના કરીશું તેના કરતા અત્યારે લઈ લો ને પ્રભુ. બરાબર. તો આવી રીતના અર્જુન જે પ્રશ્ન પૂછે છે આ બધી હાયર લેવલની ફિલોસોફી છે. 8 પ્રશ્ન છે તેની સામે એના 8 આન્સર છે. બરાબર ને, હમણાં આપણે જોઈશું. તો તમે મને કહો કે આ 8 પ્રશ્નનું કનેક્શન શું છે? બોલો, કોણ સમજાવી શકે? 8 પ્રશ્ન, 8 નું કન્ટિન્યુઅસ ફ્લોમાં કનેક્શન, અને બહુ શોર્ટમાં આપવાનું, ક્યાંય ડિસ્ક્રિપ્શનમાં નથી જવાનું. એનીબડી? લેવલ 1 માં ચર્ચા કરીએ, લેવલ 2 માં ચર્ચા કરીએ, આપણે સેમ ચર્ચાઓ છે. જો ઇવન ન્યાય ભક્તિ શાસ્ત્રીમાં આ બધી સ્લાઇડ છે નહીં. તમે ખરેખર ભક્તિ શાસ્ત્રીની જે સ્લાઇડ છે એમાં બધા શ્લોક નથી. આપણે એટલા માટે જ કવર કરીએ છીએ, મને ખબર છે કે તમે લોકો ભૂલી ગયા હશો. બરાબર, એટલે મારે રિમાઇન્ડર દેવા માટે આ બધી સ્લાઇડો બધા શ્લોકો મૂકું છું કે જેથી તમને પાછું લેવલ 1 2 યાદ આવી જાય. બરાબર. બોલો અનિતા માતાજી. ચાલો, એક જ હેન્ડ રેસ છે. નેહલ માતાજી નો થયો. હા, અનિતા માતાજી બોલો. હા, હરે કૃષ્ણ. અવાજ તમારો આવે? અવાજ આવે પણ ઇકો આવે છે માતાજી. હા. 2 દિવસ છે. હવે પ્રભુજી હરે કૃષ્ણ. ચાલશે, નોટ ક્લિયર. સૌથી પહેલો પ્રશ્ન બ્રહ્મ એટલે આપણે પ્રભુજી હું લેવલ 1 પ્રમાણે જ જવાબ આપીશ. પ્રભુજી આપણે ભક્તિ શાસ્ત્ર પ્રમાણે તો હજી મને નહીં સમજાવતા આવડે. ના ના વાંધો નહીં, બોલો. હા, એટલે અર્જુનજી પ્રશ્ન ભ્રમથી પૂછે છે. એટલે ભ્રમ એટલે ત્યાં આપણે આપણો ભ્રમ છે એટલે કે જીવ. તો એ જીવ એટલે કે એ જીવ ઉપર શું છે એમ, જીવ કોને કહેવાય? એટલે ભગવાન કઈ સમજાવે છે કે જીવ અધ્યાત્મ, જીવ છે એ અધ્યાત્મ છે. તો એ અધ્યાત્મ છે તો એ શું કરે છે, એનું કર્મ શું છે? એટલે ભગવાન પછી કર્મ સમજાવે છે. પછી ચોથો પ્રશ્ન છે એ કર્મ કરે છે તો એ કર્મના નિયંત્રતા કોણ છે? એટલે ભગવાન પછી અધિભૂત પ્રશ્ન પૂછે છે. એટલે એવો એનું નિયંત્રણ કોણ છે એટલા માટે અધિભૂત પ્રશ્ન. તો આપણે ભગવાન જવાબ આપે છે કે ભૌતિક પ્રકૃતિ છે. પછી એની પછી પહેલો પાંચમો પ્રશ્ન અધિદેવ. હાજી બોલો ને. પછી તો ભગવાન ભૌતિક પ્રકૃતિનો કંટ્રોલ કે છે, તો પછી આ દેવો શા માટે છે? તો પછી અર્જુન કેમ પૂછે છે કે આ બધા દેવો છે તો દેવોની ઉપર કોણ છે એમ, એ પ્રશ્ન પૂછે છે. એને પછી એની સાથે પછીનો પ્રશ્ન છે અધિયજ્ઞ. તો આ બધા જે યજ્ઞો બધા અલગ અલગ દેવો માટે કરે છે તો પછી એ યજ્ઞોના સર્વોપરી કોણ છે? એ પ્રશ્ન પૂછે. ઓકે, સારો પ્રયત્ન છે માતાજી, થેન્ક યુ, ધન્યવાદ. તો 8 પ્રશ્ન, 8 પ્રશ્નનું પરફેક્ટ કનેક્શન અર્જુન પૂછે છે, મતલબ તમે સમજો કે બહુ વિદ્વાન છે. એવું નથી કે કઈ ઉડતા ઉડતા ગમે નથી પ્રશ્ન પૂછી લીધા છે. નવા પાર્ટિસિપન્ટ કોણ છે જેનું ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યો છું આજે? વિડીયોમાં એક પુષ્પા માતાજી. હરે કૃષ્ણ પુષ્પા માતાજી, દંડવત પ્રણામ. ઓકે, તો તમે લેવલ 1 2 3 4 કર્યું છે કે નહીં પુષ્પા માતાજી? ના ના પ્રભુજી, હું ફર્સ્ટ ટાઈમ જ જોઈન થઈ છું. ઓકે. તો કોના રેફરન્સ થી તમે ભક્તિ શાસ્ત્રી જોઈન કર્યું છે? આપણે રાજકોટ જે તપ્ત કંચન ગૌરાંગી માતાજી છે ને, ઓકે, એમના દીકરા ઓસ્ટ્રેલિયા છે, તો મારો દીકરો પણ ઓસ્ટ્રેલિયા છે, ત્યાંથી અમારે વાતચીત થઈ હતી. ઓકે. તો કઈ વાંધો નહીં, નવા ભક્તિ શાસ્ત્રી લોકોનું વેલકમ છે, વાંધો નથી. પણ ઇસ્કોન બેંગલુરુમાં જે ભક્તિ શાસ્ત્રી ચાલશે ને એમાં ઓલરેડી લેવલ 4 કમ્પ્લીટ કરીને ભક્તિ શાસ્ત્રી છે. લેવલ 5 પાંચમું સ્ટેજ. તો જ્યાં સુધી તમે આગળના લેવલ 4 નથી કર્યા ત્યાં સુધી તમને ઘણી વખત અહીંયા એવું લાગશે કે અમને સમજાતું નથી. બરાબર, તો મારી તમને વિનંતી છે કે તમે ફરીથી લેવલ 1 2 3 4 એ કરજો. તમારી પાસે 1.5 વર્ષનો સમય છે. 1.5 વર્ષ પછી તમારું સર્ટિફિકેટ જનરેટ થાય, 1.5 2 વર્ષે. તો 1.5 વર્ષની અંદર તમારું 10 વખત લેવલ 1 થયું હોવું જોઈએ, 2-3 વખત તમારું લેવલ 2 થયું હોવું જોઈએ, અને લેવલ 3 લેવલ 4 ના સર્ટિફિકેટ હોવા જોઈએ. બરાબર,
ભક્તિ શાસ્ત્રી માટે 16 માળા અને 4 નિયમ પાલન તમે કરતા હોવા જોઈએ. આ આપણા સ્ટાન્ડર્ડ છે, બરાબર. આને તમે ફોલો કરતા હોવા જોઈએ. રેડી? તમને હા, બધાને ખ્યાલ હશે. ઓકે. હા, હા. હરે કૃષ્ણ. તો 8 પ્રશ્નનું કનેક્શન. પહેલો પ્રશ્ન, બ્રહ્મ. અર્જુન પૂછે છે, પ્રભુ બ્રહ્મ એટલે શું? ભગવાન કે, અર્જુન બ્રહ્મ એટલે જીવ. અચ્છા, તો જીવનો સ્વભાવ શું? અધ્યાત્મ. બીજો પ્રશ્ન છે, જીવનો સ્વભાવ અધ્યાત્મ. એટલે જો આપણને ભગવાનની કથા કીર્તનમાં આપણને ખૂબ આનંદ આવે છે, કારણ કે ઓરિજિનલ સ્વભાવ છે, શરીરનો નહીં. કોનો સ્વભાવ છે? જીવનો, આત્માનો સ્વભાવ છે કૃષ્ણની સેવા કરવી. એમાં બહુ આનંદ આવે. તો શું 24 કલાક જીવ કૃષ્ણની સેવા કરે છે? 24 કલાક અધ્યાત્મમાં રહે છે? નથી રહેતો. તો એ જયારે નથી રહેતો અધ્યાત્મમાં, ત્યારે શું કરે છે? એટલે અર્જુનનો ત્રીજો પ્રશ્ન છે, પ્રભુ સકામ કર્મ વિશે સમજાવો. કારણ કે જીવ જયારે અધ્યાત્મમાં નથી, ત્યારે એ સકામ કર્મની અંદર છે, ત્યારે કર્મની અંદર છે. અને એ જો કૃષ્ણ સેન્ટરમાં નથી રાખતો જીવ, તો એ સકામ કર્મના કારણે જીવ નવા નવા શરીરો ડેવલપ કરી રહ્યું છે. એટલે નવા ભૌતિક શરીરના વિકાસ થવાની પ્રક્રિયા. એટલે શું કહેવાય એને? કર્મ. બરાબર. અચ્છા, તો હવે આ કર્મ કરશે જીવ, કૃષ્ણને સેન્ટરમાં નહીં રાખે, બરાબર, તો એની આગળની ગતિ શું થશે? બરાબર. તો એના માટે આવે અધિભૂત. કારણ કે એ નવું શરીર ગ્રહણ કરશે તો કોના કંટ્રોલમાં આવી જશે? અધિભૂત, માયાદેવી ભૌતિક પ્રકૃતિના કંટ્રોલમાં આવી જશે. એટલે આગળ અર્જુનનો પ્રશ્ન છે, અધિભૂત એટલે શું? બરાબર. અચ્છા, તો ભૌતિક પ્રકૃતિના કંટ્રોલમાં જ્યારે જીવ આવી જશે, બરાબર, તો આ ભૌતિક પ્રકૃતિમાં જીવ આવ્યા પછી એનું ટોટલ મેનેજમેન્ટ કોના દ્વારા થાય? દેવતાઓ દ્વારા. એને વરસાદ આપવો, ઓક્સિજન આપવો, વાયુ, બધું, બરાબર, દેવતાઓ. એટલે અર્જુન આગળનો પ્રશ્ન છે, પ્રભુ અધિદેવ એટલે શું? બરાબર. અને એ બધા દેવતાઓ, બરાબર, આ જીવની બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે તમે નિમેલા છે, પણ એમાંથી સર્વશ્રેષ્ઠ કોણ? એટલે અધિદેવ. બરાબર. અને અર્જુન એટલા માટે પૂછે છે, પ્રભુ આ દેવતાઓ આ બધાની ઈચ્છાઓ પૂરી કરે છે, ભૌતિક પ્રકૃતિને કંટ્રોલ કરી રહ્યા છે, તો એ કઈ રીતના પ્રસન્ન થાય? યજ્ઞ દ્વારા. એટલે આગળનો પ્રશ્ન છે અધિ યજ્ઞ. પણ એ યજ્ઞ બધા માટે કરવાના કે એમાં કોઈ સુપ્રીમ છે? એટલે પૂછ્યું છે કે અધિ યજ્ઞ કોણ? બરાબર. અને ક્યાં રહે છે? બરાબર. અને જો એ હૃદયમાં રહેતા હોય તો એને યાદ કઈ રીતના કરી શકાય? મૃત્યુ સમય. આવી રીતના જે 8 પ્રશ્ન છે, તો એનો 8 નું કનેક્શન પણ છે. બ્રહ્મ એટલે જીવ, અધ્યાત્મ એટલે સ્વભાવ, બરાબર. અધ્યાત્મમાં ના હોય તો સકામ કર્મમાં હોય, સકામ કર્મમાં હોવાના કારણે ભૌતિક પ્રકૃતિના માયા દેવીના ચુંગાલમાં એ ફસાય છે, બરાબર. જેવો ભૌતિક પ્રકૃતિના, બરાબર, સંરક્ષણ હેઠળ આવે કે તરત જ બધા દેવતાઓ છે, બરાબર, એ એમની સાથે તાદાત્મ્ય કેળવે છે, યજ્ઞની પદ્ધતિ દ્વારા એમની ઈચ્છાઓ પૂરી કરે. તો એ ઈચ્છાઓ પૂરી કરવામાં સર્વશ્રેષ્ઠ દેવતા કોણ છે? અધિયજ્ઞ કોણ છે? અને ક્યાં રહે છે? આમ કરીને 8 પ્રશ્ન, 8 પ્રશ્નના જવાબ. તો એ તમે જોશો તો ત્રીજો અને ચોથો શ્લોક છે, બરાબર, એના આન્સર છે. ભગવાન કહે છે અવિનાશી જીવને બ્રહ્મ કહેવાય, સનાતન સ્વભાવનો અધ્યાત્મ છે, બરાબર. અને ભૌતિક શરીરના વિકાસ થવાની પ્રક્રિયાને કર્મ કહેવામાં આવે છે, સકામ કર્મ. તે આપણે હમણાં ચર્ચા કરી. ભાવાર્થ તમે જોશો ત્રીજા શ્લોકની અંદર સેમ પ્રભુપાદ છે. એ પેલો મુદ્દો છે બ્રહ્મ અથવા પરમ બ્રહ્મ. પેલા તો આ બે નું, બરાબર, સમજાવે છે પ્રભુપાદ કે બ્રહ્મ એટલે શું, પરમ બ્રહ્મ એટલે શું. જીવ ક્યારે પરમ બ્રહ્મ બની શકતો નથી. પરમ બ્રહ્મ જે ભગવાન છે, વેદોની અંદર ભગવાનને પરમ બ્રહ્મ કહ્યા છે, જીવને બ્રહ્મ કહ્યા છે, બરાબર. અને જીવ જે ભૌતિક શરીરો ગ્રહણ કરે છે, બરાબર, તો એ ત્યારે ભૌતિકતામાં છે, બરાબર. પણ ભક્તિ કરી એ આધ્યાત્મિકતામાં ગ્રહણ, જો આધ્યાત્મિકતા ગ્રહણ કરે તો ભગવત ધામ જતો રહે. એટલે એ કેવી શક્તિ છે ભગવાનની? તો કે તટસ્થ શક્તિ છે. એટલે પ્રભુપાદ બીજો જે મુદ્દો છે ત્યાં પ્રભુપાદે સમજાવે છે કે મનુષ્ય છે, કોઈ વખત સારા કામ કરે તો એ ક્યારેક દેવ બની જાય, ક્યારેક પ્રાણી બની જાય, ક્યારેક પશુ બની જાય, ક્યારેક પક્ષી બની જાય. તમે જો વાંચો, બરાબર. ક્યારેક ભૌતિકતામાં છે 100%, આધ્યાત્મિકતામાં છે, બરાબર. તો એ ઉપર નીચે જાય છે. ક્યારેક ઉપરના લોકમાં જાય છે, તો ત્યાંથી નીચે પાછો કેવી રીતના આવે છે? તો પ્રભુપાદ એ પણ સમજાવે છે, છાંદોગ્ય ઉપનિષદનો રેફરન્સ આપી અને આખી જે યજ્ઞ વિધિ છે, જીવાત્મા ઉપરના લોકમાંથી નીચેના લોકમાં કેવી રીતના આવે, 5 પ્રકારના અગ્નિ, 5 પ્રકારના જે હવન કુંડ, એની ચર્ચા કરીને પ્રભુપાદ સમજાવે છે કે ઉપરથી કેવી રીતના વરસાદમાં, બરાબર, વરસાદ સ્વરૂપે નીચે જમીનમાં, ત્યાંથી ધાન્યમાં, ધાન્યમાંથી વીર્યમાં, વીર્યમાંથી બરાબર ગર્ભમાં, અને આવી રીતના જીવ છે ફરીથી ઉપર નીચે સતત આવાગમન કરતો
રહે છે. પણ ભગવાનનું આવાગમન આવું નથી. એટલે પ્રભુપાદ છેલ્લો જે ફકરો આપે છે તાત્પર્યમાં, ત્યાં બહુ જ ક્લિયરલી સમજાવે છે કે ભગવાન આ રીતના નથી આવતા. ભગવાન આવે છે સંભવામી આત્મમાયા. એટલે માયાવાદી જે કહે છે કે પરમ બ્રહ્મ જે જીવનું રૂપ ધારણ કરે છે, તો એ ખોટું છે. બરાબર, એ ધારણા ગ્રાહ્ય થતી નથી. કારણ કે આપણું ઉપર નીચે થવું અને ભગવાનનું અવતરિત થવું એ બેમાં ફરક છે. ચોથો શ્લોક તમે જોવો, તેમાં એ બાકીના 4 પ્રશ્નના જવાબ છે. આની પહેલાનો આ જે શ્લોક જોયો તો એની અંદર પણ 3 પ્રશ્નના જવાબ હતા. અહીંયા 4 પ્રશ્નના જવાબ છે. એમ કરીને 7 પ્રશ્નના જવાબ ભગવાન આપી દેશે. 8મો પ્રશ્ન જે પ્રયાણ કાલે, એના માટે આખો અધ્યાય ભગવાન ઉપયોગ કરવાના છે. બરાબર. દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ, જે ભૌતિક પ્રકૃતિ એના અધિભૂત કહેવાય. અર્જુનનો પ્રશ્ન હતો અધિભૂત એટલે શું? નિરંતર પરિવર્તનશીલ. હવે તમે લેવલ 1 માં 2 માં આવો તો સમજાવીએ છીએ નિરંતર પરિવર્તનશીલ કેવી રીતના છે. તમે જો આપણું શરીર બરાબર એવરી સેકન્ડ ચેન્જ થઈ રહ્યું છે. બરાબર, ઇવન મેડિકલ સાયન્સ કહે છે કે એવરી 7 years, દર 7 વર્ષે આ બોડીમાં એક પણ સેલ એવા નથી કે જે જૂના હોય, મતલબ કમ્પ્લીટલી રીજનરેટેડ હોય છે. બરાબર, એટલે આમ જોઈએ તો એવરી 7 years આપણું આ બોડી નથી. 7 વર્ષ પહેલા આપણે આ શરીર નહોતું, આ નવું શરીર છે આપણી પાસે. બરાબર, અને એવરી સેકન્ડ બરાબર આપણા સેલ છે અંદર મરી રહ્યા છે, ડેડ થઈ રહ્યા છે, નવા જન્મ રહ્યા છે. તો ઘણી વખત આપણું મૃત્યુ થાય છે. તો સતત પરિવર્તન, એમ આજુબાજુમાં પણ સતત પરિવર્તન થઈ રહ્યું છે. તમે જુઓ તમારા સિટીમાં, ગામમાં, શહેરમાં, દેશની અંદર નિરંતર આ ભૌતિક પ્રકૃતિ છે. પછી અધિયજ્ઞ કોને કહેવાય? તો કે ભાઈ જે કઈ સૂર્ય ચંદ્ર બધા દેવતાઓ મેનેજમેન્ટ કરે છે, એના ઉપર જે એના કંટ્રોલર છે, બરાબર, એ છે અધિયજ્ઞ, જે વિરાટ સ્વરૂપે આ જગતની અંદર બરાબર આવે છે. બરાબર, પણ એ રહે છે ક્યાં? તો કે અધિયજ્ઞો અહમ એવ અત્ર, હૃદયની અંદર. દેહ વૃતામ વરમ. ઘણા બધા લોકોને કન્ફ્યુઝન છે, કૃષ્ણ પરમાત્મા છે કે નહીં? તો ખરેખર ભગવદ્ ગીતાના કેટલાય બધા એવા શ્લોક છે. એક તો એકદમ નીટ એન્ડ ક્લીન શ્લોક છે 15.15, સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો. બરાબર, કે અર્જુન, સર્વસ્ય બધાના હૃદયમાં કોણ રહે છે? હું રહું છું. તો મારા અને પરમાત્મામાં કોઈ તફાવત નથી. આગળ પણ કહે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદયસ્ય અર્જુન તિષ્ઠતિ, કે અર્જુન હું જ પરમાત્મા તરીકે બધાના હૃદયમાં રહું છું. અને આ શ્લોકની અંદર પણ તમે જુઓ તો અહીંયા બરાબર તમે તાત્પર્ય વાંચશો તો તાત્પર્યમાં પ્રભુપાદનો તાત્પર્યમાં પહેલો વિભાગ છે તો ભૌતિક પ્રકૃતિ જે પરિવર્તનશીલ છે, હમણાં આપણે વાત કરી. તો પ્રભુપાદે સરસ આ શરીર એ પણ ભૌતિક પ્રકૃતિનો ભાગ છે. તમને ખબર છે ને, શરીર પણ ભૌતિક પ્રકૃતિ છે. કે પછી ઊંઘ આવે છે બપોરના 3:45 વાગે, બહુ હાઈ લેવલની ફિલોસોફી જાત કોઈ એવું નથી લાગતું ને? ઘણા બધા બગાહા ખાઈ રહ્યા છે, એટલે હું જોઉં છું. ઘણા બધા આમ જોકા આવતા હોય એવી સ્થિતિમાં હોય એવું મને લાગે છે. બીજા અધ્યાયમાં પણ પ્રભુજી આવ્યું હતું આપણે આ શરીર જન્મે છે, વૃદ્ધિ પામે છે, ટકે છે. આપણે બીજા અધ્યાયમાં સરલ પંડ્યા માતાજીનો વિડીયો ઓફ છે, પ્રતિમા શાહ માતાજીનો વિડીયો ઓફ છે, પુષ્પા માતાજીનો વિડીયો ઓફ છે, હિરલ હર્ષ માતાજીનો વિડીયો ઓફ છે, ધ્રુતિ પટેલ માતાજી, હરિપ્રિયા માતાજી. ઓકે, આટલા વિડીયો ઓફ છે. તો વિનંતી છે કે અનુકૂળતા હોય તો પ્લીઝ સ્ટાર્ટ કરજો. બરાબર, તો ભૌતિક શરીર 6 પ્રકારના પરિવર્તનોમાંથી હંમેશા પસાર થાય. બરાબર, એક તો મોટું થાય શરીર, બરાબર ને? મોટું થાય ને પછી એક સમય સ્ટેબલ થાય ને 18 20 વર્ષ થાય પછી હાઈટ વધતી જાય કે ભાઈ 30 વર્ષના થયા તો હાઈટ 7 વર્ષની થઈ, 7 ફૂટની થઈ ગઈ. 35 વર્ષના થયા તો હાઈટ 8 ફૂટની થઈ ગઈ. એમ કરીને કોઈ વ્યક્તિ છે 70 વર્ષના છે તો હાઈટ કેટલી? તો કે એની 15 ફૂટની હાઈટ છે. થાય આવું નહીં. એક બરાબર ને, એક સમય શરીર વધે પછી સ્ટેબલ રહે. બરાબર, એ શરીર વધે સ્ટેબલ રહે ને એના પછી એની પેટા પેદાશો ઉત્પન્ન થાય. બરાબર, બાળકો થાય આગળ, અને પછી ધીમે ધીમે ક્ષીણ થઈ જાય શરીર, ક્ષીણ થઈ જાય, છેવટે લુપ્ત થઈ જાય. એટલે જન્મ થાય, વધે, સ્ટેબલ રહે, એની પેટા પેદાશો ઉત્પન્ન થાય, ક્ષીણ થવાનું શરૂ થાય, છેલ્લે મૃત્યુ પામે. આ જ વસ્તુ લખેલી છે. બરાબર, પ્રભુપાદના શબ્દ જ છે, કે અઘરું નથી સમજવું એ. તો આની આ વસ્તુ આ આજુબાજુની ભૌતિક પ્રકૃતિ છે ને એમાં સેમ પરિવર્તન થાય છે. એટલે પ્રભુપાદે શરીરના આધીન આપણને સમજાવ્યું છે પેલું. બરાબર, પછી અધિદેવ કોને કહેવાય એ સમજાવ્યું. અને પ્રભુપાદે આમાંથી એક શબ્દ સરસ ઉપાડીને આપણને સમજાવ્યું કે આમાં એક એવો શબ્દ છે, અધિયજ્ઞો અહમ એવ અત્ર.
બરાબર, હું છું અહીંયા, અધિ યજ્ઞો અહમ એવ અત્ર. અહીંયા એવો શબ્દ બહુ મહત્વ, એવો શબ્દ છે ને એ ભગવાન એવું કહી રહ્યા છે કે આત્મા તો છે, એના સિવાય હું પરમાત્મા જુદો છું અંદર. એક તો આત્મા ને પરમાત્મા બે એક નથી, બરાબર. અને કૃષ્ણ પોતે જ પરમાત્મા છે, એટલે કે હું પોતે પરમાત્મા છું અને હું હૃદયમાં રહું છું. એટલે આ બે કન્ફ્યુઝન, આ એવ એક ખાલી સંસ્કૃતનો એક શબ્દ છે એવ, એનાથી આ બે કન્ફ્યુઝન દૂર થઈ શકે જો આપણે આચાર્યના શરણે જઈને સમજીએ તો. બરાબર, કે એક તો એવ શબ્દથી ભગવાન એમ કે છે કે આત્મા ને પરમાત્મા બે જુદા જુદા છે. એટલે ઘણા બધા એમ કે ને કે નહીં, આપણે જ ભગવાન છીએ તો માયામાં પડી ગયા છીએ, બરાબર, એટલે આપણે ખબર ભૂલી ગયા છે ભગવાન. પણ માયામાં પડી ગયા તો ભગવાન તો એમ કે છે કે દેવી અસમ ગુણમયી મમ માયા દૂર થયા, એ તો મારી માયા છે. તો પોતાની માયામાં ભગવાન કેવી રીતના પડી ગયા? અને ભગવાન જો માયામાં પડી ગયા તેને બહાર કાઢશે કોણ? ભગવાને તો માયામાંથી બહાર કાઢવાનો રસ્તો ત્યાં એવો આપ્યો હતો કે મામય પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે. બરાબર ને? શ્લોક યાદ આવે છે ને? આ તમારે કંઠસ્થ પણ કરવાનું 7મા અધ્યાયનું 7.14. 7.14. બરાબર, કંઠસ્થ કરવાનું તમારે. તો ભગવાને તો ત્યાં એવું કીધું કે માયા મારી છે, દુષ્કર છે, બરાબર, અને પાર કરવા માટે મારા શરણે આવું. તો પોતે જ જો માયામાં હોય તો એને માયામાંથી કાઢશે કોણ? કોના શરણે જશે? હવે સમજવા જવું છે. લોકો સમજી નથી શકતા, છતાં પણ એકદમ ક્લીન છે. એટલે પ્રભુપાદ અહીંયા એવો શબ્દ લઈને ફરીથી એ જ વસ્તુ સમજાવે છે કે ભાઈ એવો શબ્દ દ્વારા ભગવાન ભારપૂર્વક કહે છે કે પરમાત્મા આત્માથી ભિન્ન છે, જુદો છે, અને પરમાત્મા કૃષ્ણથી ભિન્ન નથી. આ બે વસ્તુ એ એક શબ્દથી સમજી શકાય એમ છે, બરાબર. પછી વિરાટ રૂપ કોના માટે છે? છેલ્લે અર્જુન પૂછે છે કે યજ્ઞ સમજાવો. ભગવાન કે વિરાટ રૂપ એકચ્યુઅલી આ યોગ મિશ્ર ભક્તિ યોગ છે, જે 8મો આવ્યો ને, એ યોગ મિશ્ર ભક્તિ યોગ છે. એકચ્યુઅલી આ ભક્તો માટેનું ચેપ્ટર નથી, ભક્તોને ઇન્ટરેસ્ટ નથી આ બધી વસ્તુઓમાં, કેવી રીતના શરીર છૂટશે ના અંતે એ ચિંતામાં કોઈ પૂછતું નથી. તમે વ્રજમાં જઈને વાતો કરો તો કોઈ તમે બરાબર સાંભળવા તૈયાર ના થાય. મૃત્યુ સમયે કૃષ્ણ કેમ યાદ આવશે? કારણ કે સતત કૃષ્ણના ચિંતનમાં છે, તો એને 100% એને કૃષ્ણ ઉપર વિશ્વાસ છે. પણ આ યોગ મિશ્ર ભક્તિ યોગ છે, જેમાં આગળ 10મો અધ્યાય વિભૂતિ યોગ છે, 11મો અધ્યાય વિરાટ સ્વરૂપ દર્શન છે. ભક્તો માટેના ચેપ્ટર નથી. ભક્તોને વિભૂતિને કાંઈ લેવા દેવા નથી, ભક્તોને અને વિરાટ સ્વરૂપને કોઈ લેવા દેવા નથી, એનો કોઈ ઇન્ટરેસ્ટ નથી જોવામાં. એમાં પ્રભુપાદ છેલ્લે સમજાવે છે કે નવોદિત ભક્તો હોય ને, બરાબર, એના માટે આ વિરાટ સ્વરૂપની વાત છે. એ લોકો એનું ચિંતન કરે, એને સલાહ આપી છે, બરાબર, કે જેમાં સૂર્ય અને ચંદ્ર છે, ભગવાનના નેત્ર છે, બરાબર, ભગવાનનું મસ્તક છે ઉર્ધ્વલોક સુધી જાતું. તો આવું સાંભળીને નવોદિત ભક્તો આશ્ચર્યચકિત થાય અને કદાચ કૃષ્ણની નજીક આવે, આકર્ષણ થાય. બરાબર, વાંચો, ચાલો વાંચો, કોઈ પણ વાંચો. ઇંગ્લિશમાં આવડે તો ઇંગ્લિશમાં, ગુજરાતીમાં આવડે તો ગુજરાતીમાં, બે એક જ છે, ઉપર નીચે ટ્રાન્સલેટ કરીને મૂક્યું છે. બોલો. કૃષ્ણ ભાવનામૃતના દિવ્ય સંગમાં વ્યક્તિ સમજી શકે છે કે કેવી રીતે પરમ ભગવાન ભૌતિક પ્રકૃતિ અને દેવતાઓના પણ નિયમનકારી સિદ્ધાંત છે. અધિયજ્ઞ ઉપર આ ચર્ચા છે. આગળ વાંચો હજી. હરે કૃષ્ણ, આગળ હરે વાંચો. કૃષ્ણ. ધીરે ધીરે આવા દિવ્ય સંગ દ્વારા વ્યક્તિ પરમ પુરુષ ભગવાનની પ્રતીતિ થાય છે અને મૃત્યુ સમયે આવા કૃષ્ણ ભાવના ભાવિત વ્યક્તિ કૃષ્ણને ક્યારેય ભૂલી શકતા નથી. સ્વાભાવિક રીતે જ તેને સર્વોચ્ચ ભગવાન ગોલક વૃંદાવનના ગ્રહમાં બઢતી આપવામાં આવે છે. 7.30 પરપટ. હરે કૃષ્ણ. સંઘનું જે ઇમ્પોર્ટન્ટ છે પ્રભુપાદ સમજાવે છે કે આ બધું થશે ક્યારે? સંઘથી થશે. વૈષ્ણવ સંઘ થશે ત્યારે તમને ખરેખર ભગવાનની પ્રતીતિ થશે. એકલા થવાની નથી કળિયુગની અંદર. એટલે કળિયુગની અંદર ભક્તિ એકલા કરવી એનો નિષેધ છે. નિષેધ મતલબ થશે નહીં આપણાથી, એટલે બરાબર. સંઘનું ખૂબ મહત્વ છે. અને આ હું જયારે વાંચવાનું ને બધું કહું છું, આના માર્ક છે, તમને ખબર છે ને, એક્ટિવલી પાર્ટિસિપેન્ટ થયું એના પણ માર્ક છે ભક્તિ શાસ્ત્રીની અંદર. એટલે કયા પાર્ટિસિપેન્ટ કમ્પ્લીટલી સાયલન્ટ જ રહ્યા, કોઈ દી ચર્ચામાં ભાગ જ ના લીધો, બરાબર, એના માર્ક છે એકચ્યુઅલી ભક્તિ શાસ્ત્રીમાં. બરાબર, અલગ અલગ જે વેઇટેજ આપ્યું છે, સૌથી વધારે વેઇટેજ છે તો OBA નું છે, એના પછી આવે CBA, શ્લોક, સાધના અને તમારું પાર્ટિસિપેશન, એટેન્ડન્સ અને પાર્ટિસિપેશન કેવું છે. બરાબર, તો આ બધા એના માર્ક છે. તમારે લોકો પાર્ટિસિપેટ થવું જોઈએ. જોઈને વાંચવાનું ક્યાં આગ્રહ છે, એન્ડ્રેસ કરી દેવાના. અને કોઈ એક વાંચવાનું ચાલુ કરે, બરાબર, એટલે બીજા તરત સ્ટોપ બંધ કરી દેવાનું માઇક, એટલે આપણે જાળવી લેવાનું. બરાબર, તો
અહીંયા પેલો વિભાગ પૂરો થાય અને જોયું કે અર્જુન પ્રશ્ન પૂછે છે અને ભગવાન જવાબ આપે છે, પણ તમે જોયું તો 7 પ્રશ્નના જવાબ આપ્યા છે. હજી જે મહત્વનો જે પ્રશ્ન હતો પ્રયાણ કાલે, એનો આન્સર હજી ભગવાને આપ્યો નથી. પ્રયાણ કાલે મૃત્યુ સમયે કૃષ્ણને કેમ યાદ કરી શકાય એનો જવાબ નથી આપ્યો. અને એ હવે શરૂ થશે 5માંથી લઈને 8 જે શ્લોક છે એમાં ભગવાન કૃષ્ણને મૃત્યુ સમયે કેવી રીતના યાદ કરી શકાય, મૃત્યુ સમયે કોનું સ્મરણ કરવાનું છે. કેટલા લોકોના શ્લોક આવડે છે 8.5? આ તમારા કંઠસ્થ કરવા વાળો એક શ્લોક છે પાછો. તમારે જે શ્લોકની પરીક્ષા આપવાની થશે ને એમાંનો આ એક શ્લોક છે. બરાબર. એટલે જયારે હું તમને હવે એટલા માટે રિમાઇન્ડર આપી દઉં છું કે જેથી તમે લોકો પ્રિપેરેશન માટે અત્યારે આ શ્લોક બરાબર સાંભળો, કે જેથી તમે પ્રેચિંગ એપ્લિકેશન ને આપી શકો. 8.5 થી જ લગભગ આમાં ચાલુ થાય છે. આની પહેલાના એક શ્લોક નથી, 8.5 છે. લગભગ આગળનો એક શ્લોક છે. આવડે છે? કોને કોને આવડે છે? બોલો. જય કિશોરી માતાજી બોલો. ચાલો. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ય પ્રાપ્તિ સ મત્ભાવમ ય નાસ્ત સંશય. ખૂબ સરસ. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. કલેવરમ એટલે શું? કલેવરમ એટલે જોયા વગર બોલો. તરત આપણે શબ્દાર્થ ગોતવા માંડીએ પાછા, એટલે મારે કેવું કે જોયા વગર બોલો. નહીં, તમારું નથી. ઓકે. તો અંતકાલે ચ મામેવ, મામ એવ. કોને યાદ કરવાના અંતકાલે? મામ એવ, કેવળ મારું સ્મરણ. બરાબર. અહીંયા ક્યાં લખ્યું છે અંતકાલે ચ બીજા દેવી દેવતાઓ, ઇવન શિવજી નહીં, બ્રહ્માજી નહીં, બરાબર, કોઈ પણ દેવી દેવતા નહીં, નિરાકાર બ્રહ્મ જ્યોતિ નહીં, બરાબર, તેજ નહીં, ઓમકાર નહીં, કોઈ પણ વસ્તુ નથી. એક જ વસ્તુ લખી છે અંતકાલે ચ મામ એવ. આ મામ એટલે કોણ છે? મામ એટલે પરમાત્મા. મામ એટલે કાલ. હજી તમે જયારે એમ કહો ને કે પરમાત્મા, તો મતલબ હજી તમે પૂરા ભગવદ ગીતાના શ્લોકો સમજ્યા નથી હજી. આયા મામ એટલે કૃષ્ણ. શું કામ? કારણ કે કૃષ્ણ અને પરમાત્મામાં તફાવત નથી. એટલા માટે મેં તમને આગળના શ્લોકમાં જે એવો શબ્દ રહ્યો ને એના ઉપર પ્રભુપાદે તાત્પર્યમાં શું કામ આપ્યું છે એટલા માટે આપ્યું કે પરમાત્મા કૃષ્ણથી ભિન્ન નથી. બરાબર. તમે ખાલી પરમાત્મા બોલો તો મતલબ એવો થાય છે કૃષ્ણ અને પરમાત્મા જુદા જુદા છે. નહીં, પરમાત્મા અને કૃષ્ણ બે જુદા જુદા નથી. કૃષ્ણ માંથી પરમાત્મા આવે છે. બરાબર. તો મામ એવ, માત્ર મારો. તો તરત જ મારી પ્રકૃતિને પામે છે. અને યાતિ ન અસ્તિ અત્ર સંશય, કોઈ શંકાને સ્થાન નથી. બરાબર. આ જે 4 શ્લોક છે લગભગ આખી ભગવદ ગીતાની અંદર સૌથી વધારે હરે કૃષ્ણ મહામંત્ર પ્રભુપાદે આખો લખ્યો હોય, બરાબર ને, તો અહીંયા છે આ 4 શ્લોકની અંદર. આ શ્લોકના ભાવાર્થમાં લગભગ 2 વખત હરે કૃષ્ણ મહામંત્ર આખો લખ્યો પ્રભુપાદે. બાકી ખાલી હરે કૃષ્ણ લખીને ડોટ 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 કરી શકતા હતા, પણ એને ખબર હતી કે ડોટ ડોટ કરીને મૂકી દેશું તો આપણે હરે કૃષ્ણ લખીને ડોટ ડોટ કરીને જવા દેવાના છીએ. બરાબર. પ્રભુપાદે આખો હરે કૃષ્ણ મહામંત્ર એટલા માટે લખ્યો કે આપણે આખો હરે કૃષ્ણ મહામંત્ર વાંચીએ. તો એટલીસ્ટ આ શ્લોકનો ભાવાર્થ વાંચીએ તો 2 વખત તો હરે કૃષ્ણ મહામંત્ર બોલશું, 2 વાર તો, જયારે આ શ્લોક તાત્પર્ય વાંચીએ તો. બરાબર. બીજું અહીંયા અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા, સ્મરણ કરવાનું કોનું? કૃષ્ણનું. તો આ જે 4 શ્લોકો આગળના અને આ શ્લોકની અંદર 2 વખત હરે કૃષ્ણ મહામંત્ર આખો પ્રભુપાદે જયારે આપ્યો છે, તો એનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે બધા શાસ્ત્રોના અધ્યયન કર્યા પછી પ્રભુપાદનો જે અલ્ટિમેટ જે નિચોડ જે છે, જે ભગવાનને યાદ કરવાની પદ્ધતિ જે છે એ હરે કૃષ્ણ મહામંત્ર છે. અને સૌથી સરળ છે અને બીજી કોઈ પદ્ધતિ નથી. એટલા માટે પ્રભુપાદ છે એ કૃષ્ણનું સ્મરણ કેવી રીતના થાય, તો એનો એક જ રસ્તો છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ પદ્ધતિ છે, બીજી કોઈ પદ્ધતિ નથી. બરાબર. એટલે સમજાવે છે. ઓકે. તો યહ પ્રયાતિ સમદભાવ યાતિ ન અસ્ત્ર. બરાબર. અહીં કોઈ સંશય નથી, કોઈ શંકા નથી, કોઈ ડાઉટ નથી. કેમ આવું થઈ જાય છે?
એક જ મિનિટ. ઓકે, તો હવે અહીંયા એમ કહે છે ભગવાન કે મારા જેવી પ્રકૃતિ એટલે કે મારા જેવો સ્વભાવ પ્રાપ્ત થાય. તો આપણે આગળ તો ઘણી વખતે ચર્ચા કરીએ છીએ કે ભગવાન જેવો સ્વભાવ પ્રાપ્ત થાય એટલે કે ભગવાન જેવું ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થાય, સતચિત આનંદ સ્વરૂપ આપણે પ્રાપ્ત થાય. બરાબર. પ્રભુપાદ નો ભાવાર્થ તમે વાંચશો તો આ શ્લોક છે કૃષ્ણ ભાવનામૃત નું સૌથી વધારે જે મહત્વ છે એના ઉપર બરાબર આપેલો આ શ્લોક છે. અને માત્ર એટલા માટે મનુષ્ય પોતાના જીવનની શરૂઆતથી કૃષ્ણ ભક્તિની શરૂઆત કરી દેવી પ્રભુપાદ સમજાવે છે. અને ભગવાનને યાદ કરવા માટેની સૌથી સરળ પદ્ધતિ પ્રભુપાદ ત્યાં આખો હરે કૃષ્ણ મહામંત્ર લખે છે. પ્રભુપાદ એ પણ સમજાવે છે કે હરે કૃષ્ણ મહામંત્ર પદ્ધતિ તો છે પણ કઈ રીતના અને કેવા ભાવ સાથે આ કરી શકાય. બરાબર. તો પ્રભુપાદ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ બરાબર એનો શિક્ષાષ્ટકમ નો 3જો શ્લોક કયો છે? ત્રિનાદપી નીચેના તરોરપી કીર્તનીય સદા હરિ. તો કોણ કીર્તનીય સદા હરિ કરી શકે? તો પેલા તો તરોરોપી સહિષ્ણુ ના હોય તે, જેનું અમાનના માન દેન હોય તે. બરાબર. આ જે તરોરોપી સહિષ્ણુના વાળી જેનામાં ક્વોલિટી હોય કરી શકે. એટલે પ્રભુપાદ લખે છે ઘણા બધા અંતરાયો નડી શકે કદાચ હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ કરો. તમારે સહિષ્ણુ બનવું પડશે, તમારે સહનશીલ બનવું પડશે. એ કરતા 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 એક દિવસ જરૂરથી લાભ મળશે. ભગવાન જેવો સ્વભાવ પ્રાપ્ત કરવો એટલે કે ભગવાનની અંદર આચાર્ય સમજાવે છે કે ભગવાનમાં 8 ગુણ છે. એ 8 ગુણ તમારામાં આવે. કયા 8 ગુણ છે ભગવાનમાં? ભગવાનનો પહેલો ગુણ છે કે ભગવાન પાપ રહિત છે. ભગવાન કોઈ એવું કાર્ય કરતા નથી કે એ પાપથી પ્રભાવિત થાય. તો જ્યારે તમે ભગવાનનું નામ ચેન્ટિંગ કરો છો ત્યારે તમારામાં પણ આ ગુણ આવે છે. બીજું ભગવાનનો ગુણ છે ભગવાન ક્યારે વૃદ્ધ થતા નથી અને ભગવાનની કોઈ આયુષ્ય નથી. બરાબર. તો તમારામાં પણ એ ગુણ આવે છે, વૃદ્ધ થતા નથી અને કોઈ આયુષ્ય નથી. ભગવત ધામ જાય ત્યારે ભગવાનનું કોઈ મૃત્યુ નથી. ભગવાનનો 3જો ગુણ છે. ચોથો ગુણ છે ભગવાનને કોઈ શોક નથી, કોઈ ચિંતા નથી. 5મો ગુણ છે ભગવાનને ભૂખ નથી. 6થો ગુણ છે ભગવાનને તરસ નથી. 7મો ગુણ છે ભગવાન હંમેશા આનંદમાં રહે છે. અને 8મો ગુણ છે ભગવાનની પોતાની બધી જ ઈચ્છાઓ અને આપણી બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે ભગવાન એકલા સક્ષમ છે. મતલબ બધી જ ઈચ્છાઓ એની તરત પૂરી થાય છે. તો એવી રીતના આપણી પણ બધી ઈચ્છાઓ તરત પૂરી થાય જ્યારે આપણને સચિદાનંદ સ્વરૂપ મળે. તો 8 જે ગુણો છે ભગવાન એ આપણામાં. બરાબર. તો આ ભગવાન જેવી પ્રકૃતિ પ્રાપ્ત થવી, સતચિત અને આનંદ. બરાબર. અંતકાલે ચ મામેવ. પૂછી લઉં? છેલ્લે રાખવાનું માતાજી, પ્રશ્ન છેલ્લે રાખવાનો. એટલે આને ચાલશે લગતો ને? છે ને એટલે બોલો બોલો બોલો. ચાલો. આ તરોરપી સહિષ્ણુ નામ આવે કે તરો રીવ સહિષ્ણુ નામ આવે શિક્ષાષ્ટકમમાં? અમુક શબ્દાર્થ જોઈ લેજો. રપી લખેલું છે. નહીં, મારી પાસે છે ભાગવતમમાં હા, તરો રપી છે અને આપણે આમાં ભગવદ ગીતામાં તરો રીવ છે. એટલે સાચું શું છે એ પૂછવું હતું. તરોર અપી છે એકચ્યુઅલી. તરોર અપી. બરાબર. તરુર એટલે હા. વૃક્ષ. બરાબર. અપી એટલે હા. એનાથી પણ ભગવદ વધારે. ગીતામાં તરો રીવ છે, તરો રીવ. છતાં એક્ઝેક્ટ હું એટલે એવું આમાં હશે મને તો જોઈને સાચી તમને નથી કહીશ. ખબર. ભાગવતમમાં તરો રપી છે, ભગવદ ગીતામાં તરો રીવ છે. એટલે સાચું શું છે ને એ ખબર નથી પડતી એટલે પૂછવું હતું. બરાબર. મને જ્યાં સુધી ખબર છે તરોર અપી સહિષ્ણુ, છતાં આપણે જોઈ લેશું રેફરન્સ. તરો રપી છે ને એટલે એની હા. સંધિ પણ તરો અધોર અને અપીય છે એ રીતે. હા, બરાબર છે. તો મૃત્યુ સમયે ભગવાનનું નામ જો મુખ ઉપર આવે તો ભગવત ધામ જવાય. તો હવે તો આ જે પ્રસંગના આપણે બધા સાક્ષી છીએ. તમને ખબર છે કે મૃત્યુ સમયે ભગવાનનું નામ આવ્યું હોય અને ભગવત ધામ ગયા હોય અને એના સાથે એના પ્રમાણ પણ આપ્યા હોય, ભગવત ધામ ગયા હોય, એવા ઇન્સિડન્સ તમને યાદ છે? હમણાંનું ગજેન્દ્ર. એ બહુ દૂર. એ બધા તમે બધા બહુ ભૂતકાળ. તમે બધા ભીષ્મ પિતામહ જયારે હતા ત્યારે ઉભા હતા તમે સામે ત્યારે? ગોપાલ કૃષ્ણ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ. બરાબર. જેને જવાબ આપ્યો હું એ કહી રહ્યો છું. હું તમને એમ કહું છું કે આપણે બધાના સાક્ષી હતા. સાક્ષી એટલે કે મતલબ આપણે જોયું છે. બરાબર. ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી વિડીયોમાં. હમણાંનો જ પ્રસંગ છે
આપણામાંના ઘણા બધા ત્યાં ઉપસ્થિત હતા અને અત્યારે પણ વૃંદાવનમાં પ્રસંગના આપણે બધા સાક્ષી છીએ, બરાબર. એ છેલ્લે મહારાજ હરે કૃષ્ણ બોલ્યા છે, બરાબર, ભગવત ધામ ગયા છે. તો ઇવન મહારાજે લીલા કરીને ભગવાનના આ શ્લોકને સાબિત કર્યો. ભગવાનના પરમ ભક્ત હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજે એ લીલા કરીને, એવું નથી કે મારા અત્યારે શ્લોક નંબર હરે કૃષ્ણ ના બોલો તો ભગવત ધામ ના જાત, કારણ કે તો ઓલરેડી વૈકુંઠમાંથી જ આવેલા છે. પણ એ સાબિત કરવા માંગે છે કે જો કૃષ્ણએ કીધું છે ને અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, આ થશે તો થશે, ભગવત ધામ કન્ફર્મ છે. નંદગાંવથી પૂજારી આવે છે ને ઇસ્કોન ટેમ્પલમાં, એ પ્રસંગ તમને લોકોને ખ્યાલ છે ને, બરાબર. કૃષ્ણ બલરામ સ્વપ્નમાં આવે છે ને કહે છે કે ગોપાલ કૃષ્ણ ગોસ્વામીને લઈને આવો, ગાયો ચરાવવા મારે એમની સાથે જવું છે. 1 દિવસ 2 દિવસ 3 દિવસ નથી લઈ આવતા, તો ફરીથી કૃષ્ણ બલરામ સ્વપ્નમાં આવે છે, કેમ ના લઈ આવ્યા? ગોપાલ કૃષ્ણ ગોસ્વામી આમ લઈને આવો તમે, બરાબર. શોધે છે, મળતા નથી. છેલ્લે ઇસ્કોન ટેમ્પલમાં જાય છે, ભાઈ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી તમારે ત્યાં કોઈ છે? કે હા, અમારા ગુરુ મહારાજ છે ને. તો 2-3 દિવસ પહેલા જે નિત્ય લીલા પ્રવેશ થયા, અને ત્યારે આ પેલો એવો ઇન્સિડન્ટ છે ઇસ્કોન ની અંદર, બરાબર. પેલો એવો આ પ્રસંગ છે કે નોન ઇસ્કોન નું મંદિર હોય, નંદગામ ની અંદર જે મંદિર છે જ્યાં યશોદા માતા કૃષ્ણ બલરામજી બિરાજમાં, એ નોન ઇસ્કોન મંદિર છે, ઇસ્કોન નું ટેમ્પલ નથી. પેલો એવો ઇન્સિડન્ટ છે કે નોન ઇસ્કોન ટેમ્પલ ની અંદર ઇસ્કોનના એક સંન્યાસીનો ફોટો લઈ અને ત્યાં લઈ ગયા હોય અને પૂજા અર્ચના એમની કરી હોય ઠાકોરજી સાથે. કારણ કે સ્વપ્નમાં આવ્યા હતા ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, બરાબર. ભગવાન એમ કે છે કે લઈને આવો વૈકુંઠ, ગોલોક વૃંદાવન ધામ, ગાયો ચરાવવા જેવી છે. તો છે ને, બરાબર. મહારાજ આવ્યા અને આપણને વિશ્વાસ આપતા ગયા, બરાબર, કે શું પ્રભુપાદની શિક્ષાઓ છે, પ્રભુપાદની ટીચિંગ શું છે. અને બરાબર, મહારાજે જે વિલ બનાવી, વિલમાં પણ લખ્યું ને કે ગમે તે પરિસ્થિતિમાં ઇસ્કોન છોડવું નહીં. પેલા 2 મુદ્દા જ છે, ગમે તે થાય, ગમે તે કન્ફ્લિક્ટ થાય, બરાબર, પણ ઇસ્કોન છોડવું નહીં, બરાબર. આ બહુ મોટી વાત છે, કારણ કે આપને વિશ્વાસ આપીને ગયા, લીલા કરતા ગયા સાથે સાથે, બરાબર. આવા તો અઢળક છે. આ તો આપણે જેના સાક્ષી છીએ હમણાંના, તાજુ આપણા, હું એની વાત કરું. બાકી આના એક્ઝામ્પલ અઢળક છે. આઈન્દ્ર પ્રભુ છે, શ્રીમદ ગોર ગોવિંદ સ્વામી મહારાજ છે, એમનું જે શરીર છૂટ્યું તમે એ લીલા જો, બરાબર. ભક્તિ તીર્થ સ્વામી મહારાજ, એમનું જે શરીર છૂટ્યું નિત્ય લીલા પ્રવેશ થયા, એ લીલા જો. હિઝ હોલીનેસ કદમ કાનન મહારાજનું શરીર છૂટ્યું, એ લીલા તમે જો. તમને ખબર પડશે કે ભાઈ એક્ઝેક્ટલી વૈકુંઠમાં ગયા છે. કદમ કાનન મહારાજનો તો વિડીયો છે મૃત્યુ પહેલાનો, એ ખાલી વિડીયો એક વખત સાંભળો તો ખરી કે શું કહે છે. મહારાજ કહે છે કે હું વૈકુંઠની પહેલે પાર ઉભો છું અને હું તમારા બધાની હું ત્યાં વેટ કરી રહ્યો છું, અને તમે જે વિચાર નથી કરી શકતા એટલું ભવ્યાતિ ભવ્ય, બરાબર, આપણે ત્યાં આયોજન કરવાના છે વૈકુંઠમાં. તમે આવો, આપણે ત્યાં ખૂબ બરાબર ત્યાં કરીશું ભગવાનની કૃપાથી, આયોજન એન્જોય કરીશું. તમે આવો ત્યાં. મહારાજ તે જોઈ શકે છે વૈકુંઠની પહેલે પાર શું ચાલી રહ્યું છે, બરાબર. અને એ મૃત્યુ પહેલા, નિત્ય લીલા પ્રવેશ થયા પહેલા આપણે બધાને કહી દે, અને સેમ વસ્તુ કહીને જાય છે. જે વસ્તુ હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજે કીધી, એ જ વસ્તુ કીધી કે ક્યારે પ્રભુપાદનો આશરો છોડતા નહીં. ભગવત ધામ જવું હોય તો કળિયુગની અંદર એકદમ સરળ સીધો રસ્તો છે, શ્રીલ પ્રભુપાદજીનો આશ્રય લેવો, બરાબર. તો આપણે તો આના કહેવાય ને કે સાક્ષી છીએ કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ થાય તો ભગવત ધામ પ્રાપ્ત થાય. નાનો એવો 5 મિનિટનો બ્રેક લઈશું. 4:10 થઈ છે, 4:15 ફરીથી આપણે મળીશું, બરાબર. ત્યાં સુધી નવા પાર્ટિસિપન્ટ જે આવ્યા છે ને કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછીએ. આજે કીર્તન નથી લેતા, કારણ કે નવા પાર્ટિસિપન્ટ આપણે એડ્રેસ કરી લઈએ. તો નવા પાર્ટિસિપન્ટ નું ખૂબ ખૂબ, જે હમણાં જોડાયા હતા, ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું આપ સૌનું સ્વાગત છે ભક્તિ શાસ્ત્રીમાં. તમે કઈ પણ પૂછી શકો, કઈ ડાઉટ હોય તો. તૃપ્તિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. પ્રભુજી, તમે જે કીધું કે લેવલ 1, 2, 3, 4 એવી રીતના કરવું જોઈએ અને એનું સર્ટિફિકેટ લેવું જોઈએ, તો પ્રભુજી અમારે ઈ ચાલુ કરવું હોય તો કેવી રીતે કરી શકાય? એના માટેની લિંક, બરાબર, તમને શેર કરવામાં આવશે, બરાબર. લેવલ 1 15 જુલાઈ થી સ્ટાર્ટ થશે, બરાબર. 15 જુલાઈ. પણ પ્રભુ એવું કરજો, જીવેશ્વર પ્રભુ, બિમલા માતાજી, જે લોકો અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છે એને તમે લેવલ 2 માં એને ડાયરેક્ટ લિંક આપી દો. લેવલ 2 માં, બરાબર. એને ભલે લેવલ 1 નથી કર્યું પણ એને લેવલ 2 માં એન્ટ્રી આપી દો, કારણ કે ઓબ્વિયસલી સિરિયસ ડીઓટી છે તો જ ભક્તિ શાસ્ત્રી કરવાનો એમને વિચાર કર્યો હશે, બરાબર. તો ભલે એનું લેવલ 1 નું સર્ટિફિકેટ અત્યારે પેન્ડિંગ રહેશે, અને લેવલ 1 નું નથી એટલે ભલે લેવલ 2 નું પણ એને અત્યારે સર્ટિફિકેટ ના મળે તો કાંઈ નહીં, પણ કાલથી લેવલ 2 જોઈન કરી દે, જેથી આ કન્સેપ્ટ એને ક્લિયર થતા થાય. પછી 15 જુલાઈ થી લેવલ 1 માતાજી ચાલુ થાય ત્યારે તમે લેવલ 1 માં આવી જાઓ. 15 જુલાઈ થી 18 દિવસ 18 અધ્યાય, એટલે એક સર્ટિફિકેટ તમારું ત્યાં જનરેટ થશે.
બરાબર. એના પછી લેવલ 2 તો 2 દિવસ અને 1 ચેપ્ટર એટલે 18 દુ બરાબર 36, બરાબર 36 થી 38 દિવસની અંદર આખી ભગવદ્ ગીતા કમ્પ્લીટ 700 શ્લોક, બરાબર. આ લેવલ 2 ત્યાં તમારું બરાબર બીજું સર્ટિફિકેટ જનરેટ થાય. લેવલ 3 માં આવો તો ત્યાં બીજી 3 બુકો ભણાવવામાં આવે, ભક્તિ રસામૃત સિંધુ, ઈશોપનિષદ, ઉપદેશામૃત, બરાબર. એ પૂરું કરવું એટલે તમારું લેવલ 3 કમ્પ્લીટ થાય. ને લેવલ 4 ની અંદર પ્રેઝન્ટેશન છે, બરાબર. ભગવદ્ ગીતાને અલગ અલગ સરસ ડિવાઈડ કરીને, મુદ્દાઓમાં ડિવાઈડ કરીને પ્રેઝન્ટેશન બનાવવાનું, અને ત્યાં પૂરું કરશો એટલે લેવલ 4. અને પછી ભક્તિ શાસ્ત્રી છે એકચ્યુઅલી અમારે ત્યાં ઇસ્કોન મેંગલુરુમાં, બરાબર. તો જે લોકોએ નથી કર્યું એ લોકો આ પેટર્ન થી જજો, ઓકે, થેન્ક તો યુ. તમને સરળ પડશે ભક્તિ શાસ્ત્રી. જી જી. હરે કૃષ્ણ. બીજા કોઈને કઈ પ્રશ્ન છે? પ્રભુ એસેસ આપો નવો જે આપવામાં લિંક આવ્યો આવી ગઈ છે. હરે કૃષ્ણ. અટેન્ડન્સ લિંક આવી ગઈ છે, તો સર્વ ભક્તોને વિનંતી કે ભરી દે. એટેન્ડન્સ લિંક આવી ગઈ છે. આ 5 મિનિટનો નાનો બ્રેક છે ને, તમે લોકો એમાં પાણી પી લો, ફ્રેશ થઈ જાઓ, પછી આપણે પાછું સ્ટાર્ટ કરીએ છીએ. જનરલી આમાં કીર્તન લઈએ છીએ, પણ નવા પાર્ટિસિપન્ટને વેલકમ કરીએ છીએ, અને કઈ પ્રશ્ન હોય તો એમાં આપણે સોલ્વ કરીએ. એટલા માટે આપણે આજ કીર્તન નથી લીધું. નેક્સ્ટ ટાઈમ થી તમે ડિસાઈડ કરજો, કોઈ પણ એક વ્યક્તિ સરસ કીર્તન લેજો. જય કિશોરી માતાજી, બોલો ને શું હતું? પ્રભુજી આ વખતે લેવલ 2 6 વાગ્યાના જ ક્લાસ છે, ખાલી મોર્નિંગના? ખાલી એક મોર્નિંગ જ છે, 6 વાગે. કેતન પ્રભુ પ્રભુજી આ વખતે તમે નથી લેવાનું? નથી લીધું માતાજી. આ ચાલુ થઈ ગયું ને લેવલ 2. આજે પાર્ટ 1 હતું, આજે ચેપ્ટર 1 પાર્ટ 1 આજે સવારે હતો ક્લાસ લેવલ 2 નો પ્રભુજી, સ્ટાર્ટ થઈ ગયો આજે. 7 થી 8 માં. હું બીજી સેવામાં રોકાયેલો હોવાના કારણે નથી લઈ શકતો હું આ વખતે લેવલ 2. હરે કૃષ્ણ પ્રભુ હરિપ્રિયા નવો માતાજી, એસેસ આપો ને. નવો એસે આપો ને. પેલા જૂના એસે મને આપી દો ને, વિનંતી કરી કરીને થાકી ગયો. જૂના એસે તો અમારે તો પતી ગયા છે, નવાની તૈયારી કરતા છીએ ને અમે આગો. પછી એક વખત બધાને પાછા લઈને હું સમજાવી દઉં કે એસે કેવી રીતના લખવાનું છે, એટલા માટે. બરાબર ને? થોડા દિવસમાં આપી દો, એકાદ વીક ની અંદર જેના પેન્ડિંગ છે ને એ. એટલે નેક્સ્ટ વીકમાં નવો એસે. અને એકચ્યુઅલી એસે સેન્ટ્રલ માંથી આપવાના છે પ્રભુ. હું એટલે વેઇટ કરીને બેઠો છું. સેન્ટ્રલ માંથી આપણને એસે આપશે. સેન્ટ્રલમાં મેં રિક્વેસ્ટ મૂકી છે કે ભાઈ અમને યુનિટ 2 ના એસે આપી દો. તો એ યુનિટ 2 નું એસે આપશે, એસે લખવાની પેટર્ન પણ આપશે, બરાબર, ઇંગ્લિશમાં. તો એને મારે ટ્રાન્સલેટ કરવું પડશે. એટલે ટ્રાન્સલેટ કરીને પછી હું તમને સમજાવીશ કે આ એસે છે અને આટલા આટલા કન્ટેન્ટ આની અંદર જોશે, બરાબર. હરિપ્રિયા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, તમે જય શ્રી પ્રભુપાદ, જય જય ગુરુદેવ. શ્રી પ્રભુ. બોલો. પ્રભુજી, આજે આપણે હવે યુનિટ 2 ની CBA નું સેમ ફોર્મેટ રહેશે કે 5 પોઈન્ટ જ લખવાના ને એવું જ સેમ રહેશે કે બદલાઈ જવાનું છે? જેટલી તમને ખબર છે ને એટલી જ મને ખબર છે. કારણ કે ધરખમ ફેરફારો થઈ રહ્યા છે સેન્ટ્રલ ની અંદર. મેં તમને વાત કરી એમ. કારણ કે નામનિષ્ઠા પ્રભુ બરાબર એ તરફ આગળ વધી રહ્યા છે કે ઇન્ટરનેશનલ હાયર એજ્યુકેશન સિસ્ટમ, બરાબર, ઇસ્કોન મેંગલુરુમાં યુનિવર્સિટી આપણા મંદિર નીચે ડેવલપ થાય. જેમ માયાપુર એજ્યુકેશન બોર્ડ છે, હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ, વૃંદાવન હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ છે, એમ ઇસ્કોન મેંગલુરુ હાયર એજ્યુકેશન બોર્ડ ડેવલપ થાય. તો એના માટે ધરખમ ફેરફારો ચાલુ થઈ રહ્યા છે ધીમે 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 ધીમે. તો મને ખબર નથી કે હવે નેક્સ્ટ CBA છે સેમ પેટર્ન થી આવશે કે કઈ ફેરફાર આવશે. પણ ડોન્ટ વરી, પ્રશ્ન એના એ રહેવાના છે. પ્રશ્ન નવી નથી આવતા. એક્ઝામ પેટર્ન ચેન્જ થતી હોય છે. માર્કમાં કદાચ ઉપર નીચે થતું હોય કે ભાઈ 2 માર્કના 5 માર્કના આવી રીતના આવી શકે, બધા 5 માર્કના આવી શકે, બધા 2 માર્કના આવી શકે, બરાબર. પણ એનાથી તમારી તૈયારીમાં કોઈ ફેર નથી પડતો. તમને જે પ્રશ્ન આપ્યા છે, બરાબર, જેમ કે 7મા અધ્યાયમાં 10 પ્રશ્ન છે, એ 10 પ્રશ્નમાંથી જ આવવાના છે. તમે જો 7મા અધ્યાયનું CBA ચેક કર્યું હોય તો 10 પ્રશ્ન છે CBA. હું આજ વાંચતો હતો CBA, તો 10 પ્રશ્ન છે અને એમાંથી જ પૂછાવાનું છે. અને બાકી આપણા લેવલ 1 2 માં જે કોમન ચર્ચાઓ છે એમાંથી કોઈ પ્રશ્ન પૂછાય કે જ્યાં એ ના આપ્યો હોય, બરાબર ને? હરિપ્રિયા માતાજી. યા પ્રભુજી, એટલે જેમ કે કોઈ શબ્દનો અર્થ દેખાડ્યો તો પછી હવે એના 5 માર્ક્સ કરી દે તો પછી એની માટે તમારે 5 પોઈન્ટ લખવા પડે ને? કઈ નહીં, અમુક જગ્યાએ આપણી થોડી કોમન સેન્સ વાપરી લેવાની. અમે તમે જોવો ને, આપણે 90 મિનિટનો સમય હતો, જરૂર પડી 90 મિનિટની, બરાબર. કેટલા લોકો હતા 30 મિનિટમાં પેપર સબમિટ કરીને ભાગી ગયા,
બરાબર, અમારે લખાઈ ગયું, બરાબર. 90 મિનિટ 1.5 કલાક તમે આરામથી લખી શકો ને, 5 માર્કનું સરસ એક્સપ્લેનેશન આપીને, મુદ્દાઓ પાડીને, પોઈન્ટ લખીને, બરાબર, એકદમ સરસ સુઘડ અક્ષરોમાં. બરાબર, મેં તમને પહેલા ત્યારે કહ્યું હતું કે તમે સમયનો પૂરો ઉપયોગ કરીને સરસ લખજો. બરાબર, તમે એક્સપ્લેનેશન આપજો. ભલે તમને સૂચિબદ્ધ કરવાનું કીધું છે, મેં તમને ત્યારે સમજાવ્યું હતું કે ભાઈ પહેલા તમે સૂચિબદ્ધ લખી નાખો. બરાબર, કે ભગવાનના ષડ ઐશ્વર્ય લખો, તમે લખી નાખો સૂચિબદ્ધ 1 2 3 4 5, વચ્ચે એક એક લાઈન છોડી દો અને જતા રહ્યો બીજા. બરાબર, તમે ક્વેશ્ચન ઉપર. અને જયારે 15 પ્રશ્ન લખાઈ જાય તો પાછા આવો તમે પેલા ઉપર અને પછી એમાં લખવાનું ચાલુ કરો. મેં ભક્તિશાસ્ત્રીમાં આ જ રીતના એક્ઝામ આપી છે. અને એકચ્યુઅલી અમારે તો સમય ઘટતો હતો, જે લોકો અમારી સાથે હતા એને ખબર છે. 45 મિનિટનો સમય રહેતો હતો, બરાબર ને. અને નો ઓપ્શન, બરાબર, કમ્પલસરી. જે ક્વેશ્ચન મૂકી દીધું ચેટ બોક્સમાં એટેન્ડ કરવાનો, આવડે કે ના આવડે, નો ઓપ્શન. બરાબર ને, અમે એ રીતના આપી છે. તો મેં એ રીતના જ કર્યું હતું કે જેટલા પ્રશ્ન હોય લાઈન ટુ લાઈન લખી અને થોડી થોડી જગ્યાઓ મૂકીને તરત બીજા પ્રશ્ન ઉપર જગ્યા મૂકી. બરાબર, જેટલું મિનિમમ રિક્વાયરમેન્ટ નું આપી દેવાનું પેલા, કે આપને ખબર પડી જાય કે ના આમાં આપણા માર્ક કવર થઈ જશે. બરાબર, પછી નેક્સ્ટ ઉપર જતા રહીએ. પછી પાછા ફરીને ત્યાં આવીએ કે હવે આપણે એમ થાય કે ના હવે આપણે એક્સ્ટ્રા માર્ક કવર કેમ કરી શકાય, તો હવે થોડું ડિસ્ક્રિપ્શન આપી દઈએ. 5 માર્કમાં માંગ્યું છે ને ખાલી સૂચિબદ્ધ કીધું છે ને, કાંઈ વાંધો નહીં, હું એક એક સેન્ટેન્સ એમાં આપી દઉં સામે સામે. બરાબર ને હરિપ્રિયા માતાજી? હા પ્રભુજી. આ રીતના આપણે કરશું. બાકી 2 માર્કમાં પૂછાયો હોય તો સૂચિબદ્ધ જ ખાલી કરીએ તો ચાલે. અને ઇવન મને તો અહીંયા પણ એવું જ કીધું હતું કે 5 માર્કમાં પૂછે ને ખાલી સૂચિબદ્ધ કરે તો પણ એને 5 માર્ક જ આપવાના છે. મેં તમને એ પણ વાત પણ કરી હતી, તમે ચિંતા ના કરતા, તમે ખાલી સૂચિબદ્ધ કરીને મૂકી દેજો ખાલી લાઈન, તોય તમને એના માર્ક તો મળી જ જાવ. હેમાંગી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હવે અમે જે ટીચર્સ છે ખાલી નેક્સ્ટ ફ્રાઈડે જોઈન કરી શકાશે, એના પછીના ફ્રાઈડે થી અમારી આફ્ટરનૂન સ્કૂલ થઈ જશે. તો એના માટે શું સજેશન છે તમારું? વિચારીએ છીએ માતાજી બીજો કોઈ ટાઈમ સ્લોટ કયો આપણને અનુકૂળ આવે, સન્ડે સિવાયનો ઇવનિંગમાં કઈ ટાઈમ સ્લોટ આપણે નક્કી કરી શકીએ. મંગળવારે સાંજે 8 થી 10 કરી શકીએ, શુક્રવારે સાંજે 8 થી 10 નો કરી શકીએ કે કેમ? આ તરફ વિચારણા ચાલે છે. બરાબર, આ બપોરનો સમય. શું કયો છો? શનિવારે બપોર પછી. એટલે હું વિચારું છું એમાં આપણને પાછી ત્યારે લિંક આપણને ઓપન મળવી જોઈએ, ફ્રી મળવી જોઈએ ને, આપણે જે વાપરવી છે. સેમ ટાઈમમાં બીજાના ક્લાસ હોય. બરાબર, પણ રનિંગ દિવસ ની બહુ તકલીફ પડે છે. દર શુક્રવારે થોડી રજા મૂકી શકીએ, એટલે બધી તો અમને શુક્રવાર પણ ન મળે. ના હું પ્રયત્ન કરું છું, સમજી ગયો. જ્યારે છેલ્લા 3 શુક્રવારથી હું સીએલ મૂકું છું. બરાબર છે. તૃપ્તિ માતાજી હરે કૃષ્ણ. જી હરે કૃષ્ણ પ્રભુજી. જે તમે હેન્ડબુક કયો છો તો એ જે તમે ઓલામાં લિંક આપેલી છે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ ની જે બુક છે એ જ છે ને? હિન્દીમાં અને ઇંગ્લિશમાં બંને તમને આજે પીડીએફ ની લિંક આજે જ મૂકી દે છે ગ્રુપ ની અંદર, વોટ્સએપ ગ્રુપમાં મુકાઈ ગઈ છે. હા, એ તો મેં એની પ્રિન્ટ પણ કરાવી લીધી છે. હા, તમને જે લેંગ્વેજ અનુકૂળ હોય એ કઢાવીને પ્રિન્ટ કઢાવી. એમાં બધું જ છે, કયા શ્લોક કંઠસ્થ કરવાના, ઓબીએ કેવી રીતના લખવાના, સીબીએ ના પ્રશ્ન કેટલા. અને બીજું તમારું છે ને, અમારા વખતે ખબર નહીં તમારું ભક્તિ વૃક્ષા કેટલું સ્ટ્રોંગ છે કે નહીં. અમારા વખતે છે ને ભક્તિ વૃક્ષા ખૂબ સ્ટ્રોંગ હતું. બરાબર, અમે જે ભક્તિ શાસ્ત્રી કર્યું ત્યારે અમારું જે ભક્તિ વૃક્ષા ચાલતું હતું ને, વીકમાં 2 વાર 3 વાર બહુ સ્ટ્રોંગ ચાલતું હતું. તો ઇવન અમારી એક્ઝામની પ્રિપેરેશન ભક્તિ વૃક્ષામાં જ થઈ જતી હતી. અમારે ફર્ધર પ્રિપેરેશનની જરૂર નહોતી પડતી. બરાબર, તો જે લોકો ભક્તિ વૃક્ષા જ નથી. હા, નહીં અહીંયા રાજકોટ નું નહીં માતાજી, હું આ એકચ્યુઅલી લેવલ 5 ની વાત કરું છું. આપણું ઇસ્કોન લેવલ 5 અહીંયા ભક્તિ વૃક્ષા છે. અને એ એટલું સ્ટ્રોંગ બનાવજો. ભક્તિ વૃક્ષા લીડર કોણ છે L5 માં? કોણ લઈ રહ્યું છે ભક્તિ વૃક્ષા? હરે કૃષ્ણ પ્રભુજી. ભક્તિ વૃક્ષા કરાવીએ છીએ, એમાં બધું કરાવીએ છીએ, પણ છે ને બધા હાજર નથી રહેતા. હા, મેં એ પણ જોયું છે. કે તમે લોકો ઇનિશિયેશન માટે ફોર્મ તો ભરી દીધું છે, પણ તમે સેકન્ડ મોક ટેસ્ટ માટે આન્સર નથી આપી રહ્યા. નથી વિલાસ પ્રભુ ને નથી મને. તો તમને શું લાગે કે આ 1.5 મહિનો જતા વાર નહીં લાગે? પછી છેલ્લે તમે આ જે અત્યારે કહો છો ને સીબીએ માં, એ ત્યારે કહેશો કે હવે દીક્ષા આવી ગઈ અને હવે એક પ્રશ્ન જવાબ આવડતા નથી. બરાબર, પણ હું એ પણ જોઉં છું કે દીપેશ્વરી ક્લાસ લઈ રહ્યા છે, જેમાં તમને પ્રભુપાદ પ્રણામ મંત્રનો અર્થ પણ એક એક શબ્દ છૂટો પાડીને સમજાવી રહ્યા છે. તમે લોકો જોઈન નથી કરતા, જેને દીક્ષા લેવાની છે. એટલે મને ખબર તો બધી છે,
બરાબર. પછી તમે એમ કહેશો કે મને આવડતું નથી, તો તમારા માટે ઓપ્શન અવેલેબલ છે. સેન્ટ્રલ તમારા માટે બધી વ્યવસ્થા તો કરી જ રહી છે, તમારી કેમ સારી દીક્ષા થઈ શકે, તમને કેમ બધું આવડી જાય. એના પેરેલલ ક્લાસ ચાલે, પણ તમે લોકો એટેન્ડ કરતા નથી. બરાબર ને? કરવા જોઈએ પેરેલલ બધા ક્લાસ એટેન્ડ કરો. અને સેકન્ડ મોક ટેસ્ટ માટે તૈયાર થઈ જજો. આવતા વીક થી તો આપણે કમ્પલસરી કરવાના છે. સેકન્ડ મોક ટેસ્ટ ફરજિયાત છે. કારણ કે ભદ્ર બલરામ પ્રભુ સાથે હમણાં વાત થઈ ગઈકાલે, એમને બહુ જ ક્લિયરલી કીધું છે કે એકદમ પરફેક્ટ આવડતું હોવું જોઈએ એવા કેન્ડિડેટને તમે રિકમેન્ડ કરજો. જેને બધું આવડતું હોય, બધું બરાબર, બધા સ્તુતિઓ, બધા એના અર્થ, બરાબર, થિયરિકલ બધા ક્વેશ્ચન, એના આન્સર, આને તમે રિકમેન્ડ કરજો. તમારી પાસે ટાઈમ છે, રીડિંગ કરવા માંડજો. છતાં કઈ ના. પ્રભુજી, માતાજી એટલું સરસ આ વખતે પ્રસાદનું કેટલો શ્લોક એનું ડિવાઈડ કરીને બહુ સરસ સમજાવ્યું છે. દીક્ષાવાળા મને ખ્યાલ છે બાપુ, મારી બાજુમાં બેસીને તો ક્લાસ લે છે. મને ખબર હોય ને તમે કોણ કોણ ત્યાં જાઓ છો, નથી જાતા એ. બરાબર ને? જવું જોઈએ, કારણ કે તમારે દીક્ષા લેવાની છે ને, જવું જોઈએ, તમારે શીખવું પડશે ને. બાકી મેં કીધું એમ કે ખાલી ભક્તિ શાસ્ત્રી કરી લેશો તોય મતલબ નથી, ખાલી દીક્ષા લઈ લેશો તોય મતલબ નથી. બરાબર ને? ખાલી દીક્ષા ડેડિકેશન તો જોશે ને. અત્યારે ડેડિકેશન નહીં આપો દીક્ષા પહેલા, તો દીક્ષા પછી કેવી રીતના ડેડિકેશન આપશો? તો આપણે એ તો જોયું કે ભગવાન કૃષ્ણનું સ્મરણ થાય તો ભગવત ધામ જવાય. બરાબર. તો હવે ભગવાન કૃષ્ણનું સ્મરણ ના થાય અને બીજું કઈ સ્મરણ થાય, તો આગળ જે આપ્યું હતું એ સ્પેસિફિક પ્રિન્સિપલ હતો કે ભાઈ કૃષ્ણનું સ્મરણ થાય તો ભગવત ધામ જવાય. પણ હવે એક જનરલ પ્રિન્સિપલ આપ્યો છે કે ભાઈ કૃષ્ણનું સ્મરણ ના થયું તો કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજન્તે કલેવરમ તમ તમે વેતિ કુંતય સદા તદ્ભાવ ભાવિત. બરાબર. યમ યમ, જેને જેને બરાબર જે પણ સ્મરણ થતું હોય મૃત્યુ સમયે, જે કઈ પણ ઈચ્છાઓ બાકી રહી જતી હોય ભોગ ભોગવવાની, બરાબર, તો તમ તમે, તમ તમ મતલબ તેવી જ, તમ તમે વેતી કુંતય, કુંતી પુત્ર એને એવો જ, બરાબર, તદભાવ, એ ભાવને પામશે. જે સ્મરણ કરશે ને એવા ભાવને પામશે. ભગવાન એકદમ પ્રેક્ટિકલ છે. બરાબર. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે આ મુદ્દો છે ને એ બહુ ગંભીર છે. મૃત્યુના સમયે જે ગંભીર મોમેન્ટ છે, એ સમયે જે ચેતનાને ચેન્જ કરવી, શું લાગે કે રાતોરાત થઈ જવાનું છે? શું લખે છે પ્રભુપાદ? વાંચો 8.6 ના તાત્પર્યમાં વાંચો. વ્યક્તિના જીવન દરમિયાનના વિચારો મૃત્યુની ક્ષણે વ્યક્તિના વિચારોને પ્રભાવિત કરવા માટે એકઠા થાય છે. તેથી આ જીવન વ્યક્તિનું આગલું સર્જન કરે છે. જો કોઈ વ્યક્તિના વર્તમાન જીવનમાં કોઈ વ્યક્તિ સત્વગુણમાં રહે છે અને હંમેશા કૃષ્ણ વિશે વિચારે છે, તો વ્યક્તિ જીવનના અંતમાં કૃષ્ણને યાદ કરી શકે છે. તો રાતોરાતની પ્રોસેસ નથી કે અંતકાલે મામેવો થઈ જાય. બરાબર ને? આખા જીવન દરમિયાનના જે કઈ વિચારો છે ને એ તમારા મૃત્યુના સમયે, બરાબર, એ તમારા વિચારોને પ્રભાવિત કરી નાખશે. બરાબર. તો છેલ્લે એ બધું ફ્લેશબેક ચાલુ થશે. એટલે પ્રભુપાદનો જે ભાવાર્થ તમે વાંચો, તો ભાવાર્થનો જે પહેલો જે મુદ્દો છે, પ્રભુપાદ એ જ વસ્તુ સમજાવી રહ્યા છે કે ભાઈ આ ગંભીર મોમેન્ટ છે. કૃષ્ણ સિવાય બીજા કઈનું ચિંતન કરશો તો ગયા કામથી. એટલે આ જે મુદ્દો છે એની તમે કાળજીપૂર્વક નોંધ લો. આગળ પ્રભુપાદ શું સમજાવે છે કહો, એમનું સ્ટેટમેન્ટ વાંચો. તે અંતકાલે મૃત્યુ સમયે જીવનના અંતમાં અંતકાલે ચ મામ મને એવ ચોક્કસપણે સ્મરણ વિગ્રહ પૂજા ખાસ કરીને આ હેતુ માટે હતી, જેથી તમે રાધા અને કૃષ્ણના વિગ્રહની ઉપાસના કરતા જાઓ. સ્વાભાવિક રીતે જ તમે હંમેશા તમારા હૃદયમાં રાધા કૃષ્ણનો વિચાર કરવા પ્રેક્ટિસ કરશો. જૂન 7, 1974. જીનીવાનો લેક્ચર છે, ભગવદ ગીતા 8.1, જીનીવા, જૂન 7, 1974. પ્રભુપાદજીનું લેક્ચર છે, એમાંથી લીધેલો આ કોટ છે. અંતકાલે ચ મામ, મામ એટલે મને, એવ ચોક્કસપણે, સ્મરણ એટલે કે સ્મરણ ક્યારે થશે? તો પ્રભુપાદ કે આ વિગ્રહ પૂજા જે છે ને મંદિરમાં, ઘણા બધા એમ કે પૂતળા પૂજા છે, આનો કોઈ મતલબ નથી, મંદિરોની કોઈ જરૂર નથી, બરાબર, મંદિરોની જગ્યાએ હોસ્પિટલો બનાવવી જોઈએ, સ્કૂલો બનાવવી જોઈએ. બરાબર. એ લોકો સમજી નથી શકતા કે એકચ્યુઅલી આ વિગ્રહ પૂજા એ બહુ મોટું સાયન્સ છે. બરાબર. આજે હું તમને લોકોને એમ કહું કે આંખ બંધ કરીને તમે રાધા ગોવિંદને યાદ કરો, તમે કરી શકશો. બરાબર. કારણ કે તમે મંગલા આરતીમાં આવો છો, બરાબર, તો ગોવિંદ કેવું મુકુટ પહેરે છે, તો હું તમને કહું તો તમે એનું વર્ણન કરી શકશો.
બરાબર. આપણા ગોવિંદ નો એક અલગ મુકુટ છે, બરાબર. અલગ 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 તમે જોવો તો બરાબર તમને કે લગભગ 4 થી 5 સર્કલમાં મુકુટ ગોવિંદ આટલું મોટું મુકુટ પહેરે છે. અહીંથી શરૂઆત થાય તો મુકુટ આ બાજુ છેક પૂરું થાય આટલું મોટું, બરાબર. આંખ બંધ કરો તો યાદ આવે ને ગોવિંદ. તમે શ્રીમતી રાધા રાણી, બરાબર, તમે આંખ બંધ કરો તો તમને યાદ આવે રાધા રાણી કેવી રીતના ઉભા છે. આંખ બંધ કરો તો તમને ગોવિંદના ચરણો યાદ આવે ને, સવારે આપણે રોજ દર્શન કરીએ છીએ તો, બરાબર. તો હજી તો આપણે ડિવોશનમાં એટલા કહેવાય પાકટ પણ નથી, એકદમ પાપા પગલી વાળા નવા નવા ભક્તો કહેવાય. હજી આપણને કોઈ કૃષ્ણ પ્રત્યે ખરેખર પ્રેમે નથી આમ જોવા જઈએ તો. તો પણ જો આપણે આંખ બંધ કરીએ તો આપણે આટલું અત્યારે એના વિશે વિચાર કરી શકતા હોય, બરાબર, કે ગોવિંદ કેવા બાજુબંધ પહેરે છે, બરાબર. ગોવિંદ બરાબર ક્યાં, બરાબર, ગોવિંદની માળા ક્યાં રાખેલી છે, હાથ ઉપર રાખેલી છે કે પછી પ્રભુજી હાથની ઉપર માળા પહેરે? તમે ક્યારે જોયું? જનરલી ઇસ્કોન મંદિરમાં તમે માર્ક કર્યું હશે કે ગોવિંદ આ રીતના ઉભા હોય ને તો માળા હાથની નીચે હોવી જોઈએ. પણ તમે જોયું કે ઇસ્કોન મેંગલુરુમાં ગોવિંદની બધી માળા હાથની ઉપર પહેરાવવામાં આવે છે? તમે ક્યારે પ્રશ્ન થયો કે આવું શું કામ હશે? બીજા બધા મંદિરમાં બરાબર જનરલી હાથની નીચેથી માળા જાય છે, તો અહીંયા ગોવિંદના હાથની નીચે માળા કેમ નથી જતી? કેમ ઉપરથી પહેરાવે છે પ્રભુજી? શ્રૃંગાર આવો કરે છે તો હાવ. આ ક્યારે માર્ક કર્યું? મંગલા આરતીમાં દર્શન કરો તો આજ કેવા વાઘા પહેર્યા છે, બરાબર ને? મેચિંગ વાઘા છે કે રાધા કૃષ્ણના. નાના નીચે રાધા કૃષ્ણ છે, એને શું કહેવાય? શું કહેવાય તમે મને કહો? ઉપર મોટા રાધા કૃષ્ણ છે, રાધા ગોવિંદ, નીચે બીજા ચલિત વિગ્રહ. ઉત્સવ વિગ્રહ પ્રભુજી. ઉત્સવ વિગ્રહ, બરાબર. નાના વિગ્રહ છે એને શું કહેવાય? ઉત્સવ વિગ્રહ, બરાબર. જે એમનું શયન આપવામાં આવે, એનો અભિષેક થાય. આ બધા પ્રશ્ન આપણે થવા જોઈએ ને કે બે વિગ્રહ શું કામ છે? મોટા વિગ્રહ તો છે તો નાના વિગ્રહ સાથે શું કામ છે? આ બધા પ્રશ્ન આપણને થવા જોઈએ. રાધા રાણીના હાથમાં શું છે? આ ચિંતન થવું જોઈએ. તો તમે જયારે આંખ બંધ કરશો તો થશે. આ વિગ્રહ સેવાનું એકચ્યુઅલી આ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે મંગલા આરતીમાં શું કામ આવો છો? શું કામ હું બધાનો પ્રભુજી આગ્રહ એ તો કરીને? કેવો માળા કેમ ઉપરથી પહેરાવવામાં આવે છે એનો હા, જવાબ એ તો આપો. તમે નહીં, એ તમારે વિચારવાનું. બધું જ હું અહીંયા તમને શીખડાવી દઈશ તો તમે કરશો શું? થોડુંક થોડુંક હોમવર્ક પણ કરો, બરાબર. આવું શું કામ હશે ઉપરથી માળા પહેરાવે, નીચેથી શું કામ નથી પહેરાવતા? ટ્રાય કરો, આન્સર શોધવાની થોડોક પ્રયત્ન કરો, બરાબર. થોડુંક સ્વ અધ્યયનની પણ થોડીક ટેવ પાડો. બેઠે બેઠા ક્વેશ્ચન ક્યાંકથી ઉપાડી લો 62 ને ખાલી ક્વેશ્ચન આન્સર વાંચી સીબીએ એક્ઝામ ના આપો. પણ ના ખરેખર પ્રભુજી 6 શોધીને લખ્યા છે મેં તો. હા, 6 ચેપ્ટર ખરેખર આખા 6 ચેપ્ટર 6 ના બધા શ્લોક એના અનુવાદ ભાવાર્થ વાંચવું જોઈએ અને પછી સીબીએ આપવી જોઈએ. થોડી મહેનત કરતા શીખો. તો અહીંયા વિગ્રહ સેવા શું કામ પ્રભુપાદ સમજાવે છે? કારણ કે મૃત્યુ સમયની ગંભીર જે મોમેન્ટ છે ને, પ્રભુપાદ એના માટે આપણી આ બધી વ્યવસ્થા કરતા ગયા છે કે તમારે લોકોને, જો આપણે બધા કોઈ પરમહંસ નથી, બરાબર, વિગ્રહ ની જરૂર ના પડે. જે પરમહંસ હોય ને તો ગમે ત્યાં બેઠા બેઠા આંખ બંધ કરે ને, નરોત્તમદાસ ઠાકુર આંખ બંધ કરતા વૃંદાવનની લીલાઓના દર્શન કરતા, એને જરૂર નથી, બરાબર ને? ઇવન પ્રભુપાદને જરૂર નથી. આપણે મંગલા આરતી કરવાની જરૂર છે, પ્રભુપાદને મંગલા આરતીની જરૂર નથી. આંખ બંધ કરે તો ડાયરેક્ટ દર્શન થાય રાધા કૃષ્ણના, જરૂર નથી. પણ આ બધું, આ મંદિરો, વિગ્રહ સેવા, પૂજા આપણા માટે જરૂર છે, જે નિત્યબદ્ધ. આપણે બધા કેવા છે? નિત્યબદ્ધ, બરાબર. ભગવાનના ભક્તો કેવા છે? નિત્ય મુક્ત. એને જરૂર નથી, પણ આપણા માટે વ્યવસ્થા કરતા જાય. તમે આ કરશો ને, તમને એક દિવસ યાદ આવશે કે ગોવિંદ, બરાબર, આવી રીતના ઉભા છે, બાજુમાં શ્રીમતી રાધા રાણી છે, આવો શ્રૃંગાર કર્યો છે. અને બસ આ ચિંતન દિવસમાં 4-5 વખત તમારે કરવું જોઈએ. હું તો એમ કહેવાની આપણે પ્રેક્ટિસ પાડવી જોઈએ. સવારે જયારે મંગલા આરતીના દર્શન થઈ જાય ને, બરાબર, એ દર્શન કર્યા પછી એક સમય જયારે શાંતિથી બેઠા હોય ત્યારે આંખ બંધ કરીને ફરીથી બરાબર એકવાર યાદ કરવું જોઈએ કે આજ કેવા કલરના કપડા પહેર્યા હતા, આ યાદ કરવું જોઈએ. કેવા દેખાતા હતા આજે. આજે પ્રેક્ટિસ કરશું તો મૃત્યુ સમય યાદ આવશે ને. બાકી ખાલી સવારે મંગલા આરતીમાં જોઈ લીધું પૂરું, આખા દિવસ કૃષ્ણને યાદ જ નથી આપણે કરતા, તો ક્યાંથી આપણને? આ પદ્ધતિ છે એકચ્યુઅલી ભગવાનને યાદ કરવાની, વિગ્રહ પૂજા. ઓકે, તો આ રીતના એક આંતરિક સ્મરણ થાય અને એક ભક્તિમય સેવાનો બાહ્ય વ્યવહાર થાય. બે એટલું જરૂરી છે. આંતરિક સ્મરણ, ચિંતન આંખ બંધ કરીને ત્યારે થશે કે જ્યારે તમારો ભક્તિમય સેવાનો બાહ્ય વ્યવહાર પણ હશે. એટલા માટે ઇનિશિયેટેડ ડિવોટી હમણાં, બરાબર, ચાલો જવા દઈએ, ચર્ચા નથી કરવી, પણ આવવું જોઈએ રેગ્યુલર મંગલા આરતીમાં આવવું જોઈએ, બરાબર. ઇવન ઘરે મંગલા આરતી કરવી જોઈએ અને બહુ સિન્સિયર થવું જોઈએ ભક્તિમાં. આપણે લોકો ખાસ તો ઇનિશિયેટેડ ડિવોટી, તમે લોકો રોલ મોડેલ છો. હું વધારે કહું તો કદાચ તમને લોકોને ખોટું લાગે, તમને પ્રભુજી કહે છે, પણ ઇનિશિયેટેડ ડિવોટી ઇઝ અ રોલ મોડેલ. બીજા બધા જ ઇસ્કોનના ડિવોટી માટે, નવોદિત ભક્તો માટે તમે લોકો રોલ મોડેલ છો,
બરાબર, એ લોકો તમને જોઈને તમારું અનુકરણ કરે છે. તમે જે કરશો એ લોકો કરશે. તમે મંગળા આરતી ચાલુ થઈ જશે અને પછી તમે 4:45 તમારી એન્ટ્રી થતી હોય તો બરાબર એ લોકો જોતા હોય છે કે આ 4:45 આવે, આ 4 ભગવાન તો ક્યારના આવી ગયા છે. ભગવાનને ધૂપ અર્પણ થઈ ગયો, દીપ અર્પણ થઈ ગયો, અર્ઘ્ય અપાઈ ગયું, પણ હજી આ ભાઈ દર્શન દેવા આવ્યા નથી, કે માતાજી દર્શન દેવા નથી આવ્યા, ભગવાને દર્શન આપી દીધા છે. ના થવું જોઈએ ને. ઇનિશિયેટિવ છે આપણે, આમ રોલ મોડેલ છે આપણે બીજા માટે. કારણ કે આપણો બાહ્ય વ્યવહાર એ આપણું આંતરિક સ્મરણ બરાબર એ બંને જોડાયેલા છે. એટલે પ્રભુપાદ ભરત રાજાની કથા તાત્પર્યની અંદર આપે છે, ઉદાહરણની અંદર બરાબર કે કેવું કરે. અને છેલ્લે પ્રભુપાદ આપણને ઉપાય આપે છે કઈ રીતના કરવાનું, અને ઉપાયની અંદર ફરીથી પ્રભુપાદ આખો હરે કૃષ્ણ મહામંત્ર લખે છે. બરાબર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શું કામ લખે છે? કારણ કે આપણે આખો વાંચીએ. બરાબર ને. તો હવે આ વાત તો થઈ કે ભાઈ ભગવાનનું સતત ચિંતન કરવાનું. તો કઈ રીતના કરશું? તો કે ભાઈ આપણી પાસે મંદિર છે, વિગ્રહ સેવા છે, આપણી પાસે આટલી બધી હાઈ લેવલ ડીટી વર્શિપ સેવા ઇસ્કોનની છે. ઓલ ઓવર વર્લ્ડમાં એવું કહી શકાય કે ઇસ્કોનની જે ડીટી વર્શિપ છે એના જેવી ડીટી વર્શિપ ક્યાંય નથી. બરાબર. એ ડીટી વર્શિપનું જે મેનેજમેન્ટ છે, ડીટી વર્શિપ મિનિસ્ટ્રી છે, એવું નથી. મેં તો બહુ નજીકથી જોયું છે. અલ્ટરમાં જઈ મને જવાનો પણ મોકો પ્રાપ્ત થયો છે. બરાબર. ભલે બ્રાહ્મણ દીક્ષા નથી થઈ, પણ ઇસ્કોનના ઘણા એવા મંદિરો હોય જ્યાં બ્રાહ્મણ દીક્ષિત ભક્તો જ અવેલેબલ ના હોય. બરાબર. ભક્તો ના હોય તો શું કરે? બરાબર. તો હરિનામ ઇનિશિયેટેડ હોય બરાબર, અને ઓળખતા હોય, સિન્સિયર હોય, એ લોકોને એલાવ કરતા હોય છે. કોઈ કાંઈ વાંધો નહીં, તમે આવો, તમે મંગલા આરતી ઓફર કરો ભગવાનને, તમે શ્રૃંગાર ઓફર કરો. તો મને ઘણી વખત આ મોકો પ્રાપ્ત થયો છે. તો અંદર જઈને આપને ખબર પડે કે ડીટી વર્શિપની અંદર એમના જે સિલેક્શન કરવું, ભગવાનના જે જ્વેલરી એનું જે સિલેક્શન, ભગવાનના જે કપડાનું સિલેક્શન બરાબર, લાઈક એકમ કહેવાય ને કે બ્રાઇડ એન્ડ ગ્રૂમ ને કેમ તૈયાર કરતા હોય, લગ્ન થતા હોય એના માટે એમ અલગ અલગ વસ્તુઓ રાખેલી હોય. તમે લોકો મેરિડ છો, તમને બધાને ખબર હશે કેટલું બધું સિલેક્શન થતું હોય લગ્ન પહેલા, ખાસ તો માતાજીઓનું. બરાબર. એવી રીતના શ્રીમતી રાધારાણી માટે કેટલું બધું સિલેક્શન હોય છે મંદિરની અંદર, કે આ મોતીની માળા સાથે આ ફૂલનો હાર મેચ થશે, પર આ ફૂલનો હાર હોય તો એની અંદર આ પ્રકારના એના જે બરાબર જે બ્રેસલેટ છે, બેંગલ્સ છે, આ મેચ થશે. બરાબર. ભક્તો ખૂબ મહેનત કરતા હોય એના માટે. એ શું કામ કરી રહ્યા છે? તમે કોઈ દિવસ ક્યારે મંદિરમાં ગયા, કોઈ દિવસ કોઈને કીધું કે તમે આટલું આ સરસ મજાનો શ્રૃંગાર કર્યો છે? ક્યારે કોમ્પ્લિમેન્ટ આપ્યું કોઈ પૂજારીને, કે તમે કોઈને ઓળખતા હોય એને ક્યારે આપ્યું? આપજો એકચ્યુઅલી કોમ્પ્લિમેન્ટ. શું કામ ખબર છે? પૂજારી શ્રૃંગાર કરવાથી એને જે કઈ આશીર્વાદ પ્રાપ્ત થાય ને કૃષ્ણના, પૂજારીને ભગવાન ઠાકોરજીના શ્રૃંગાર કરવાથી 2 કલાકની મહેનત, 1.5 કલાકની મહેનત પછી ભગવાન સજી ધજીને આપણી સામે ઉભા રહે, અને એ જે એને ફળ પ્રાપ્ત થાય ને પૂજારીને, એ ફળ તમને પ્રાપ્ત થાય છે ખાલી ત્યાં જઈને પૂજારીને કોમ્પ્લિમેન્ટ આપવાથી, કે આજ તમે સરસ શ્રૃંગાર કર્યો છે. બરાબર. એકદમ સરસ લાગે છે. આ જે ટર્બન બાંધ્યું છે, કેવી રીતના બાંધ્યું છે? ક્યાં શીખી શકાય આ ટાઈપનું ટર્બન મારે ઘરે બાંધવું હોય તો કૃષ્ણ માટે? ક્યાંથી શીખી શકાય? ક્યારે સર્ચ કર્યું છે? માયાપુરની અંદર આખી એકેડમી ચાલે છે. હા પ્રભુજી, આખી એકેડમી ચાલે છે. ત્યાં બધું શીખવા આટલા સ્ટેચ્યુ મૂકેલા જ છે ભગવાનના ને કરે છે. તમે વિચાર કર્યો કોઈ મંદિરમાં આવું હોય? તમે જોયું, કલ્પનાની બહાર છે. માયાપુરની અંદર એવી ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. બરાબર. ઇન્સ્ટિટ્યૂટની અંદર જાવ, મોટો બધો હોલ છે, કાયદેસરની બેન્ચીસ છે, એક બેન્ચીસ ઉપર એક માધવ છે, નાના એવા આટલા. એક બેન્ચીસ ઉપર એક શ્રીમતી રાધારાણીનું નાનું સ્ટેચ્યુ છે. તો એનો ટર્બન કેમ બાંધવો? બરાબર. કેટલા બધા કેન્ડિડેટ બધા ટર્બન બાંધે છે. મોટો બધો હોલ છે, કેટલા બધા આસન બિછાવેલા છે, કેટલા બધા નાના ગૌરાંગ મહાપ્રભુ છે, નિત્યાનંદ પ્રભુ છે. ભોગ કઈ રીતના ઓફર કરવો? ટ્રેનિંગ ચાલે છે. આવું ટ્રેનિંગ તમે જોયું છે બીજી ક્યાંય જગ્યાએ આવું રીતના ચાલતું હોય? નથી. મેં નથી જોયું. અલગ સંપ્રદાય સાથે હું ફરીને આવ્યો નથી. ડીટી વર્શિપ ઇઝ હાઈએસ્ટ ઇન ઇસ્કોન. આવી ડીટી વર્શિપ ક્યાંય નથી. આટલું સિસ્ટમેટિક, આટલું ટ્રેનિંગ થી ચાલતું હોય નથી. શું કામ? વાય? કારણ કે મૂળ મુદ્દો એક જ છે કે અંતકાલે છે મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. એ ડીટી વર્શિપ બરાબર તમે જુઓ, બરાબર, જેથી તમને આખો દિવસ કૃષ્ણ યાદ આવે, આખો દિવસ ભગવાનના શ્રૃંગારનું તમે 2-3 વખત ચિંતન કરો, તમને યાદ આવે. તો આ ટેવ પાડવી જોઈએ. તો કેવી રીતના થશે? બરાબર. ત્યારે ભગવાન કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ.
કેવી રીતના અંતકાલે ભગવાન યાદ આવશે, અંતકાલે સ્મરણ કરવું હોય તો શું કરવું? બરાબર. હે પ્રભુ, અંતકાલે તમને યાદ કરવું હોય તો મારે ધ્યાનમાં બેસવું પડશે ને. અર્જુન કહે કે મારે ધ્યાનમાં બેસવું પડે, તો હું પ્રભુ ધ્યાનમાં બેસું તો હું યુદ્ધ કેમ કરીશ? ભગવાન કે નહીં અર્જુન, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ છે. યુદ્ધ પણ કરવાનું, સેન્ટરમાં મને રાખવાનું. કોઈ પણ કામ કરીએ, બરાબર, ભગવાનને સેન્ટરમાં રાખવા. મામ અનુસ્મર યુદ્ધ છે. વાક્ય સમજાવો ગુજરાતીમાં. તમારા CBA નો પ્રશ્ન છે, વાંચ્યું હશે કદાચ. બરાબર. 8.7 શ્લોક આ જે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ સમજાવો. આવો પ્રશ્ન તમને પૂછી શકે. બરાબર. તો આ એક એક શબ્દનું ગુજરાતી, બરાબર, ત્યાં આપણે શબ્દાર્થ આપવો જોઈએ જયારે સમજાવવાનું કે. બરાબર. એટલે 5 માર્કમાં 2 માર્કમાં. મામ નો અર્થ શું? અનુસ્મર, અનુસ્મર નો અર્થ શું? યુદ્ધ નો અર્થ શું? ચ નો અર્થ શું? આવી રીતના આપીએ, પછી એનો અનુવાદ આપીએ, પછી નીચે સમજાવે. કેટલું સરસ લાગે. જે લોકો વાંચે ને ખબર પડે કે નાના ભક્તિ શાસ્ત્રી કરે છે, બહુ પરફેક્ટ કરે છે. બરાબર, સરસ સમજાવી શકે છે. તો હે અર્જુન, ભગવાન કહે છે કે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરો, સાથે સાથે યુદ્ધ કરવાનું નિર્ધાર જે કરીએ છે, જે કાર્ય છે એ પણ કરો. અને બરાબર, તારું કાર્ય બધા મને સમર્પણ કરો. તારી મન અને બુદ્ધિ, બરાબર, આ આપીશ તો નિશ્ચિતપણે મન અને બુદ્ધિ ભગવાનમાં લગાડવી. મન અને બુદ્ધિ ભગવાન. તેથી આપણે આપણું આધ્યાત્મિક જીવન છે ને ખૂબ સાવચેતી પૂર્વક જીવવું જોઈએ. સવારે ઉઠીએ, મંગલા આરતી, સરસ જપ થવા જોઈએ. સવારના 4 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધીનો જે સમય છે એ ડેડિકેટેડ ટુ કૃષ્ણ. કૃષ્ણને ડેડિકેટેડ કરવો જોઈએ. જ્યાં સુધી બીજી કોઈ અગવડતાઓ ના હોય, બરાબર, ફરજિયાત જેવા કામ ના હોય, બરાબર, તો આ સમય જે રહ્યો મોર્નિંગ વાળો, 4 થી લઈને 9 વાગ્યા સુધી ડેડિકેટેડ ટુ કૃષ્ણ. પછી આખો દિવસ કામ. ઘણા લોકો શું કરે, સવારમાં ઉઠે અને પછી અલગ અલગ કામ કરે. પછી સાધના ચાટ ભરતા ભરતા રાતના 12 વાગી જાય. પછી 12 વાગે, 12 ને 2, 12 ને 5 સાધના ચાટ ભરીએ આપણે. તો એવું ના, એકચ્યુઅલી એક ઓર્ડર આપ્યો છે કૃષ્ણએ, બરાબર, કે કયા ક્રમમાં શું થવું જોઈએ. બરાબર. મામ અનુસ્મર યુદ્ધ છે. પેલા શું છે? મામ અનુસ્મર. પછી શું છે? યુદ્ધ છે. અહીંયા એવું નથી કે યુદ્ધ છે મામ અનુસ્મર. તો આ એક સિક્વન્સ છે જે ભગવાને આપણે ઓર્ડર આપે છે કે ભાઈ આ રીતના કરવાનું. પેલા તમે સ્મરણ કરો અને પછી તમે યુદ્ધ કરો. કારણ કે સવારે કૃષ્ણનું ચિંતન થાય. હવે જે લોકો સારા જપાજન થતા હશે ને, સંતોષકારક, આ અનુભવ એ લોકોને થયો હશે કે સવારે 16 માળા સરસ મજાની થઈ ગઈ હોય ને, અને પછી જે આખા દિવસની જે દિનચર્યા છે ને, એ આખી અલગ લેવલ ઉપર એ દિનચર્યા છે. અને સવારનું ચેન્ટિંગ જે નથી થયું ને, અને તમે 1000 કામ સવારમાં કરી લો છો ને, એ દિનચર્યા આખી અલગ લેવલની છે, જે ઓલાની તોલે આવતી નથી. સવારમાં થયેલા 16 રાઉન્ડ બહુ મહત્વના છે. બરાબર. તો આ આપણે કરવું જોઈએ. કારણ કે જો કામ કરીએ, બીજું સફળતાપૂર્વક કામ કરીએ, પણ એ બે કરતા મહત્વનું છે કે કામ કરતી વખતે તમારી ચેતના ક્યાં છે. ઇવન ઘણી વાર ભક્તો કન્ફ્યુઝ હોય છે. ભક્તો એવું સમજે કે ભાઈ ભક્તિમય કાર્ય કરીએ ને એ જ ભક્તિ છે. આપણે જનરલી તો આવી જ વાત થાય છે ને કે ભક્તિમય કાર્ય છે એ જ ભક્તિ છે. પણ હું એમ કહું કે સવારના તમારા 16 માળા થઈ નથી. ભક્તિમય કાર્ય એટલે મંદિરની અંદર ઝાડુ મારવું. ઝાડુ મારવું એ ભક્તિ છે કે નથી? છે કે નથી? મંદિરમાં ઝાડુ મારવું છે ને? જો ઝાડુ મારવું એ ભક્તિ છે, તો પછી એ તો ઓલો કોઈકને 5000 રૂપિયા સેલરી આપીએ એ આવીને ઝાડુ મારે છે, તો એ ભક્તિ છે? હવે કહો, તમે કહો છો ને મંદિરમાં ઝાડુ મારવું એ ભક્તિ છે. તો કોઈકને 10,000 રૂપિયા સેલરી આપીને ઝાડુ મારવા રાખીશું, એ પણ સવારે આવીને મંદિરમાં ઝાડુ મારશે, તો એ ભક્તિ છે? નથી ને પ્રભુજી. ના પ્રભુજી, સામેવાળાને નથી, એને પૈસા મળે છે એટલે એની નથી. ચેતના, એની ચેતના કેવી છે એ મૂળ મહત્વનું મુદ્દો, છે. હા, મૂળ મુદ્દો શું આવ્યો એની અંદર? ચેતના. રજોગુણી ચેતના. ચેતના, ચેતના. એ ઝાડુ મારવું એ ભક્તિ તો ત્યારે છે કે ત્યારે તમારી ચેતના એવી છે કે ભાઈ કૃષ્ણ માટે હું કરી રહ્યો છું. અને એ ત્યારે ચેતના ડેવલપ થશે જ્યારે તમારા જપા સારા થતા હશે, મોર્નિંગ વાળા. બરાબર. બાકી તમે એમ કે હું જપા ના કરું અને એવું માની લે કે ના ના, બરાબર, કે હું બાકીના બધા કામ પેલા પતાવું. ઇવન ટેમ્પલ ની અંદર જે પૂજારી જે હોય ને, એ મંગલા આરતી માટે તો એને 3:30 વાગે રેડી થઈ જવું પડે ને.
તો એ લોકો 1:30 થી 2 વાગ્યાની આસપાસ ઉઠી જતા. વૃંદાવનમાં બધા પૂજારી 2 વાગ્યાને પહેલા ઉઠી જાય, 1:30 વાગ્યાની આસપાસ ઉઠી જાય. બરાબર. કારણ કે અમારે અહીંયા ટેમ્પલ પ્રેસિડેન્ટ પેલા વૃંદાવનમાં હતા, એટલે મને વૃંદાવનના બધા અંદરના અમુક જે સિક્રેટ હોય પૂજારીને મને ખબર હોય અંદર કેવી રીતના પૂજા થાય. કારણ કે અમારા પ્રેસિડેન્ટ વૃંદાવનમાં હતા, 7 વર્ષ વૃંદાવનમાં રહ્યા એઝ અ બ્રહ્મચારી. ત્યાંની મંગલા આરતી લીડ પણ કરતા હતા, ત્યાં પ્રવચન પણ આપતા હતા. તો મને ખબર વૃંદાવનના એક રસ્તાઓ એમને જોયેલા, અને એની સાથે મેં વૃંદાવન જોયેલું. બરાબર. લાસ્ટ વૃંદાવન યાત્રા એમની સાથે થઈ, તો એક જગ્યાએ લઈ જઈને ત્યાં બેસાડીને બરાબર કથા કરાવીને સમજાવેલું કે આ જગ્યા આવી છે, આનું આ મહત્વ છે, વૃંદાવન ધામ આ રીતના જોવું જોઈએ, અહીંયા આ રીતના આટલું ધ્યાન રાખવું જોઈએ, આ એટિકેટ નું ધ્યાન રાખવું જોઈએ. બરાબર. તો મને ખબર. તો એ વાત કરતા હોય કે વૃંદાવનમાં પૂજારી 1:30 વાગે 2 વાગે ઉઠી જાય, પેલા 16 માળા પૂરી કરી લે અને પછી બધી સેવા ચાલુ કરે. હવે એને તો પૂજારી તરીકે ઠાકોરજીની સેવા કરવી હોય તો એવું ના વિચારે કે આ ઠાકોરજીની સેવા છે, ભક્તિમય સેવા જ છે, માળા તો ગમે ત્યારે કરી લેશું આખા દિવસમાં. છતાં પણ એ પેલા 16 માળા કરે. શું કામ? કારણ કે સાર જે છે શું છે? નામ છે. કલો તદ હરિ કીર્તનાથ. વિગ્રહ પૂજા એ યુગ ધર્મ નથી. તો આ યુગ સંધિ ચાલે છે એટલે કરીએ છીએ. અને બીજું વિગ્રહ થકી આપણી ચેતના બરાબર એ થાય, જે હમણાં આપણે પ્રભુપાદ એટલા માટે. બાકી ઓરિજિનલ યુગ ધર્મ શું છે? કલયુગનું નામ. એટલે જ્યાં સુધી તમે ચેન્ટિંગ નથી કરતા પ્રોપર, તો તમારી હંમેશા કમ્પ્લેન રહેશે. બરાબર. કે મારાથી આ નથી થતું, મારાથી આ પ્રોબ્લેમ છે, ઓલું છે, ઓલું છે, નથી થતું, કમ્પ્લેનો રહેશે. હું તમને ખાલી એક જ વિનંતી કરું, ખાલી તમારી ચેન્ટિંગની ક્વોલિટી ધીમે ધીમે સુધારવાની કોશિશ કરો, તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ખાલી એક જ વસ્તુ કરવાની છે. કારણ કે ચેન્ટિંગ થી તમારો ભાવ બદલાશે, તમારી કોન્શિયસનેસ બદલાશે. બરાબર. કારણ કે ઘણા એવું કહે કે ભાઈ ના ના ભક્તિમય કાર્ય છે જ ભક્તિ છે. બરાબર. એવું જરૂરી નથી. એનાથી ખાલી પુણ્ય કર્મ હોય પ્રાપ્ત થાય. ઇવન નામ લેવાથી પણ ગોલોકધામ ના મળે, ખાલી પુણ્ય કર્મ પણ મળી શકે. એનો રેફરન્સ શ્રીમદ ભાગવતમ ની અંદર છે ને, નામ ચિંતામણી કૃષ્ણ ચૈતન્ય રસ વિગ્રહ પુણ્ય શુદ્ધો નિત્ય મુક્તો વિનત્વમ નામ નામીનો. તો નામ તો ચિંતામણી છે. તમે જ્યારે નામ લો છો, હરે કૃષ્ણ, તમારો અવાજ આવે છે? એમાં ઓડિબલ? હા પ્રભુજી. કટ થયો ને વચ્ચે. તો નામ તો ચિંતામણી છે. નામ ચિંતામણી છે. તો એ નામ લેતા લેતા તમારી ચેતના ભૌતિક હશે તો વૈકુંઠ મળશે. તમે નામ તો લો જ છો તો નહીં મળે. તમને ઇવન સ્વર્ગના ગ્રહો પણ નામ અપાવી શકશે. નામ તમને ભૌતિક વસ્તુ અપાવી શકશે. બરાબર. એટલે આ મૂળ મુદ્દો શું છે? ચેતનાનો. એટલે સવારમાં જપા સમયે બધા કામ પડતા મૂકો, જપ કરો. કારણ કે જપ કરશો, મોર્નિંગ નો સમય છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, અને બિલકુલ વેસ્ટ નહીં કરો. અને ચેતના ખૂબ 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 મહત્વની છે. મેં તમને હમણાં કીધું એમ કે ધારો કે ઝાડુ મારવા વાળો હોય, કોઈ એવું માને કે આ તો બેકાર કામ છે, જલ્દી જલ્દી પતાવો, સેલરી મળી જાય તો ઘણું. એક આ હાવ લોવર લેવલની ચેતના. એક ચેતના એવી છે કે ભાઈ એને ઝાડુ મારી લઈ, નથી સેલરી મળશે અને કૃષ્ણનું શ્રૃંગાર લઈશ, થોડીક ઉપરની ચેતના. અને ત્રીજા લેવલની ચેતના તો એ લેવલની ચેતના છે કે ભાઈ ઝાડુ મારું એટલે કદાચ સરકાર એવું કહી શકે કે આ રસ્તો છે સરકારનો છે, પણ મને ખબર છે કે આ તો કૃષ્ણનું છે, બધું છે કૃષ્ણનું છે, તો મારે સાફ રાખવું જોઈએ. અને સાથે સાથે ભગવાનનું નામ લેતા લેતા કીર્તન કરતા કરતા કરતો હોય તો આ જે લેવલની ચેતના સૌથી ઉપર. બરાબર. આ બહુ મોટી વાત છે આજે ચર્ચા થાય. એકચુઅલી તમે પ્રેક્ટિકલી જોવો ને, હું તો ઘણી વખત જોયું છે. હું તમને એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપું કે એક વખત એક ફોરેનના સંન્યાસી વૃંદાવન આવ્યા, અને સાથે ઘણા બધા ભારતીય હતા એ બસની અંદર. એ પણ બ્રહ્મચારી, ઇવન આપણા જેવા ગૃહસ્થ બધા હતા. તો વૃંદાવન યાત્રા કરી રહ્યા હતા. હવે યાત્રા કરતા હતા તો આપણે તો ટેવ કેવી છે, પાણીની બોટલ નાની એવી લીધી, પીધી, પછી આપણું શું કરવાનું? બારી ખોલીને ઘા કરવાનું. આ ટેવ આપણી ભક્ત બન્યા પછી પણ આપણી જતી નથી. અથવા આપણે કઈ લીધું અને એના પ્લાસ્ટિકના વેપર શું કરીએ? બારી ખોલીને ઘા. બરાબર ને? આ ઓલા ફોરેનર જે સન્યાસી હતા ને જોતા હતા. એ સન્યાસી ઉભા થઈને બસની વચ્ચે એમને કીધું, તમે ખરેખર છે ને ભાગવત તમને સમજ્યા નથી, શ્રીમદ ભાગવતમને. જો તમે ભાગવતમને સમજ્યા હોત ને તો તમે ક્યારે આ વસ્તુ કરે જ નહીં. કારણ કે ભાગવતમમાં અંદર આપ્યું છે કે ભૂમિ દેવી છે, ભગવાનના પત્ની છે. પૃથ્વી છે, ભગવાનના પત્ની છે. બરાબર. કૃષ્ણ આપણા પિતા છે અને એ આપણી માં છે. અને જો તમને બરાબર આ કન્સેપ્ટ ક્લિયર હોત તો માના ખોળામાં કોઈ કચરો નાખે નહીં, ફેંકી ના દે, ઘા જ્યાં ત્યાં ઘા કરે નહીં. પણ આપણી ભક્તિ માત્ર મંદિર પૂરતી હોય, મંદિર ચોખ્ખું રાખો. મંદિરની બહાર નીકળીએ એટલે આપણે ભક્ત છીએ ભૂલી જાય છીએ. તો
તો આ અન્ડરસ્ટેન્ડિંગ નથી. ઘણા લોકો એવું વૃંદાવન જાય, રમણ રેતીમાં લોટપોટ થાય, રમણ રેતીની અંદર જગ્યાને ખૂબ પવિત્ર માને, રમણ રેતીની બહાર નીકળે બરાબર એટલે ત્યાં બધી જગ્યાએ કચરો કરે. અચ્છા, તો એ રમણ રેતીમાં વ્રજરજ છે, ત્યાંથી બહાર નીકળે તો ત્યાં વ્રજરજ નથી? તમે રમણ રેતીથી પાછા વૃંદાવન આવો છો, નંદગામ જાઓ છો, મથુરા જાઓ છો, ગિરી ગોવર્ધન જાઓ, તો ત્યાં વ્રજરજ નથી? એનું મહત્વ નથી? શું લાગે તમને? આખા વ્રજની બધી વ્રજ છે ને બધા કૃષ્ણ ત્યાંથી ચાલ્યા, ત્યાં બલરામજી ચાલ્યા, તફાવત શું છે? રમણ રેતીમાં ના, બરાબર ને? તો આપણો એ ભાવ નથી હોતો. આપણે ચાલે વ્રજ તો કે એ બહુ ઇમ્પોર્ટન્ટ, આપણે ત્યાંથી નાની ડબ્બી ભરીને ઘરે લાવીએ, બરાબર ને? પછી બીજી બધી જગ્યા આપણે ગંદુ કરતા હોય, કચરો કરતા હોય, તો શું લાગે આનેથી ભક્તિ મળશે? ઉલટાનો આ અપરાધ છે, આને કહેવાય ધામ અપરાધ. એટલે ચેતના ખૂબ જરૂરી છે, સંકુચિત નહીં. ભક્તિની વ્યાખ્યા બ્રોડ છે. જે કઈ કામ કરો એકદમ પરફેક્ટ કરો, જે કઈ કામ કરવું એ તમે ઓળખાઈ જવા જોઈએ કે નહીં ઇઝ ડિવોટી, ખબર પડી જવી જોઈએ. નહીતર ખબર પડી જાય કે ના આ ભગત છે, ભક્ત નથી, આ ભગત છે. ડેન્ટિંગ પેન્ટિંગ વાળા, ખાલી ધોતી કુર્તો તિલક ને કંઠી માળા પહેરી લીધી છે. અંદર વાળી ચેતના જે જૂના વાળી છે. આ યાદ રાખવું પડે, બરાબર? અને આ ચેન્ટિંગ થી થશે. મેં હમણાં કીધું એમ કે ભગવાનમાં એક ગુણ છે અને એ ગુણ આપણામાં આવશે. તમને એમ થાય કે ભાઈ ગુણ તો આવતા તો છે ને, એમ ચેન્ટિંગ તો ઘણા સમયથી કરીએ છીએ. તો પાવર હાઉસમાં તો પાવર છે જ, બરાબર? તમે જો ત્યાં પિન લગાડેલી હશે તો તમારા ઘરમાં પાવર તો આવશે જ. હવે પાવર હાઉસમાં પાવર છે ને તમારા ઘરની અંદર પાવર નથી આવતો, એનો મતલબ એવો કે તમારા કનેક્શનમાં ક્યાંક લોચો છે, બરાબર ને? એવી રીતના તમારે ત્યાં કરંટ નથી આવતો, આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ એનર્જીનો કરંટ જો નથી આવતો, બરાબર, તો આનો મતલબ એવો છે કે તમારા વાયર જે કનેક્ટ કરો છો ને એમાં કઈક લોચો છે. માળા કરતી વખતે તમારું એટેન્ટિવલી તમારી માળા નથી, મતલબ તમારી માળા કરતી વખતે તમે બીજા બધા કામ સાથે બીજા કરી રહ્યા છો, બરાબર ને? માળા હોય તો હાથમાં મોબાઈલ ચાલુ હોય, માળા હોય તો ન્યૂઝપેપર, બરાબર, માળા હોય તો બીજી ઘણા બધા કામ. પ્રભુપાદ કહે છે કે માળા કરતી વખતે બીજું કાંઈ ના હોવું જોઈએ. કેટલું બધું મહત્વ છે તમને ખબર છે ભગવાનના નામનું? એક ટ્રુ ઇન્સિડન્સ હું તમને રશિયાનું સમજાવું કે રશિયાની અંદર એક ડિવોટી, તમે જોયું કે આખી ભગવદ ગીતાની અંદર પ્રભુપાદે ક્યાંય નથી લખ્યું 16 માળા કરવાની? તાત્પર્ય વાંચ્યા તમે? ક્યાંય લખ્યું પ્રભુપાદે 16 માળા 16 રાઉન્ડ કરજો? અચ્છા, એ લખ્યું પ્રભુપાદે કેટલી વખત કરવાની છે? 1 કલાક, 2 કલાક, 3 કલાક? આ બે વસ્તુ તમને આખી ભગવદ ગીતામાં નથી મળતી, ક્યાંય નથી. 16 માળા કરો એ નથી, એ ડાયરેક્ટ ગુરુ મહારાજના આદેશ પછી એ મળે છે. તો એક રશિયન ડિવોટી જે હતા એ પ્રભુપાદની બુક વાંચી તો એને જોયું કે ભાઈ પ્રભુપાદે હરે કૃષ્ણ મહામંત્ર બધી જગ્યાએ લખ્યો છે, આ કરવાનું કીધું, પણ કેટલી વાર કરવાનું, કેમ કરવાનું, તુલસી બીડ ઉપર કરવાનું, આ કોઈ ચર્ચા નથી, બરાબર ને? તો એ બિચારા માતાજી છે ને તો વિશ્વાસ હતો કે ભાઈ પ્રભુપાદે કીધું, એને ચાલુ કર્યું હરે કૃષ્ણ મંત્ર, પણ માળા વગર. હવે કેટલી વાર કરવાનું તો એ ખબર નથી. તો એમ કરતા કરતા આગળ આવ્યા તો ભાઈ સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવર્ત 9મા અધ્યાય અને 14મા શ્લોકમાં આવ્યા તો ખબર પડી કે ને સતત કરવાનું છે. તો એને સતત ચાલુ કર્યું, કન્ટિન્યુઅસ, બરાબર. પછી ધીમે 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 એની જે ચેતના છે એટલે હાયર લેવલ ઉપર ચેતના હતી કે શુદ્ધતમ, બરાબર. પ્રભુપાદના સૌથી સારા શિષ્ય બન્યા, આગળ ખૂબ એનો પ્રચાર પ્રસાર કર્યો. અને આગળ પછી જયારે પણ કોઈ વ્યક્તિ એની ઘરે ફોન કરતા ને, બરાબર, બીજા કોઈ મેમ્બર ને, તો પણ પાછળ ચેન્ટિંગ હંમેશા ચાલુ હોય, બરાબર. પાછળ હરે કૃષ્ણ મહામંત્ર સતત સંભળાતો જ હોય, કારણ કે એને કહેવાય કે એના જીવનની દિનચર્યાનો એક ભાગ બની ગયો. કઈ પણ કરતા હોય તો હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે સતત ચાલુ હોય. કઈ પણ કામ હોય, ઘરનું કામ ચાલુ હોય તો હરે કૃષ્ણ મહામંત્ર ચાલુ હોય, રસોઈ બનાવતા હોય હરે કૃષ્ણ મહામંત્ર ચાલુ હોય, સાફ સફાઈ હરે કૃષ્ણ મહામંત્ર ચાલુ હોય. એક રૂટીન. પ્રભુપાદે કીધું હરે કૃષ્ણ મહામંત્ર કરવાનું અને કૃષ્ણએ કીધું સતત કરવાનું, ફિનિશ. નથી માળા, નથી એ ખબર 16 કરવાની, બરાબર, કઈ નથી. તો પણ ચેતના ક્યાં સુધી પહોંચી? હાયર લેવલ ઉપર. આ બહુ જ મહત્વ છે. આ જ વસ્તુ કરવાની છે. સતતમ કીર્તયંતો મામ. ભાવાર્થ તમે જો, નાનો એવો ભાવાર્થ છે આનો, તમે જોશો ને 8.7 નો, પણ ભાવાર્થની અંદર સરસ સમજાવે છે કે દુનિયવી કાર્યોમાં વ્યસ્ત હોય આપણે બધા તો બધું છોડી નથી દેવાનું, પણ ભગવાનને સેન્ટરમાં રાખવાના છે, સાથે સાથે ચેન્ટિંગ કરવાનું છે. શું કેવું છે હરિપ્રિયા માતાજી? હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, આપણે જયારે ઇન્ડિયામાં આવીએ છીએ ને ત્યારે દેખીએ છીએ કે બધા કચરો નાખે છે નીચે, અને એવરી ડે ઇન્ડિયા એક જ એક એવું કન્ટ્રી હશે આખા વર્લ્ડમાં કે એવરી ડે સવારે વળાય છે કચરો, બધા વાળે છે માણસો. તો બધા ટેસ્ટ થી નાખી દે છે. આપણે ઘરમાં જયારે કચરો નાખીએ અને મમ્મી એ વાળવો પડે, પણ ઇન્ડિયામાં લોકો રોડ ઉપર નાખી દે, તમે કીધું એ પ્રમાણે. ઇવન વૃંદાવન તો શું બધી જગ્યાએ નાખે છે. તો એ એક કાઇન્ડ ઓફ ફેર ના કહેવાય કે કોઈ બીજું માણસ તમારી માટે ઉપાડી રહ્યું છે. બરાબર છે. પણ એ ચેતના ક્યારે આવે? ડીઓટી બનો ત્યારે જ આવે, બાકી આવતી નથી માતાજી. ગમે એટલા તમે લેક્ચર લઈ લો, ગમે એટલા એનજીઓ ચાલે છે, ચેતના ત્યાં સુધી પહોંચતી જ નથી. પણ જયારે ભગવાનના શુદ્ધ ભક્ત બને ને, હાયર લેવલની ચેતના હોય. કચરો પડેલો હોય ને તો ઉપાડીને ડસ્ટબિનમાં નાખી આવે. પોતાનો કચરો છે પોતાની જેબમાં મૂકી દે, ખિસ્સામાં મૂકી દે, એને એની યોગ્ય જગ્યા ડસ્ટબિન મળશે ને ત્યાં નાખીશ. બરાબર. આજકાલ તો લોકો વૃંદાવન જાય ને ત્યાં ના કરવાના બધા કામ કરી રહ્યા છે. ચેતના એટલી લોઅર લેવલની લોકોએ બનાવી છે. બરાબર. ધામનો આખો મહિમા. બરાબર ને. લોકો એકચ્યુઅલી વૃંદાવનના સંતો ત્રસ્ત છે આપણાથી. તમે ક્યારેક સાંભળો એમને. વૃંદાવનના વ્રજવાસીઓ આપણાથી કંટાળી ગયા છે કે આ લોકો આવવાનું બંધ કરે તો સારું. નથી જોઈતા અમારે આ લોકોને, અમારે આવો બિઝનેસ નથી જોઈતો. કંટાળેલ છે આપણાથી. કારણ કે એટલી લોઅર લેવલની ચેતના સાથે આપણે ત્યાં જઈએ છીએ. આગળ પ્રભુપાદ કહે છે, લેક્ચર છે હવાઈ, ફેબ્રુઆરી 5, 1975. અર્જુના ઇઝ ફાઇટિંગ, ધેટ ઇઝ ઓલ્સો કૃષ્ણ કોન્શિયસનેસ. અર્જુના ફાઇટ કરે છે, બરાબર. આ પણ શું છે? કૃષ્ણ. ક્યાં એવું લખ્યું છે કે અર્જુને ફાઇટિંગ કરી તો એને શ્રાપ, મતલબ એને પાપ યોનિમાં જવું પડ્યું, નરકમાં જવું પડ્યું? ક્યાં લખ્યું? એની રેફરન્સ? નો. બરાબર ને. પાપ લાગવું જોઈતું હતું ને, આટલી બધી જીવ હત્યા કરી તો, પણ ના લાગ્યું. શું કામ? કારણ કે કૃષ્ણ કોન્શિયસનેસ. મા મનુસ્મર યુદ્ધ ચ. કૃષ્ણ સેડ યુ ચેન્ટ, યુ રિમેમ્બર મી. તું જપ કર, મને યાદ કર. એટ ધ સેમ ટાઈમ ફાઇટ, અને એ જ સમયે તું યુદ્ધ કર. આપણે બધા પણ એ જ કરવાનું છે ને. એટ ધ સેમ ટાઈમ યુદ્ધ કરીએ, ભગવાનના નામનો જપ કરીએ. અને હી પ્રભુજી નેવર સેડ. એક ક્ષત્રિય પણ છે એટલે પણ આ વસ્તુ લાગુ પડે છે ને કે ક્ષત્રિય હોય એટલે એને એવા પાપ નથી લાગતા. ક્ષત્રિયને પણ પાપ લાગે જ્યારે એમાં કૃષ્ણ નથી. પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે પણ જયારે બીજાનો વધ કરે, પોતાનું રાજ્ય ફેલાવે, તો ક્ષત્રિયને પાપ લાગે ને. બરાબર. ખાલી પોતાનું રાજ્ય સમજીને જયારે ફેલાવે છે કે રાજ્યનો ભોગતા તો હું છું, બધા પાસેથી હું મહેસૂલ વસૂલ કરીશ. બરાબર ને. આવું થાય ને. રાજાઓ બીજા ઉપર ચડાઈ કરે તો એની બધી પત્નીઓને લઈ આવે, એની દીકરીઓને પણ લઈ આવે, એને દાસી બનાવે, એને પત્ની બનાવી લે, એની સંપત્તિ લઈ લે, તો પાપ લાગે કે ના લાગે? લાગે ને. ભલે ક્ષત્રિય હોય. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બનવાથી પાપને નિવારી નથી શકાતું. પાપને એક જ વસ્તુથી નિવારી શકાય. બરાબર ને. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો. પાપનો નાશ થવાનું એક જ કારણ છે, કૃષ્ણની શરણાગતિ. એટલે ક્ષત્રિય છે એટલે પાપ લાગે નહીં એવું નથી, પણ એ કૃષ્ણને શરણાગત છે એટલે એને પાપ નથી લાગતું. બરાબર ને. તો આગળ કહે છે હી નેવર સેડ ધેટ સિમ્પલી ફાઇટ, ખાલી લડો. કૃષ્ણ એવું કીધું અર્જુન, ખાલી યુદ્ધ કરો, કે સિમ્પલી ચેન્ટ, કે ખાલી જપા કરો? બરાબર. કૃષ્ણ એના બંને વસ્તુ કહે છે કે નહીં, તમે મામ અનુસ્મર યુદ્ધ છે. બીકોઝ ઇન ધ મટીરિયલ વર્લ્ડ ધેટ ઇઝ નોટ પોસિબલ. ખાલી કોઈને આપણે એમ કહેશું સતત જપ કરો 24 કલાક, કોઈ કરવાનું છે આમાંથી, આપણામાંથી કોઈ? અરે નિર્જલામાં કઈ કઈને થાકી ગયા તો 64 માળા ઘણા બધાની નથી આવી. કરવી જોઈતી હતી ને. આખા વર્ષમાં એક દિવસ એવો હતો, બરાબર ને, કે 64 રાઉન્ડ થવા જોઈએ. 8 કલાક એક જગ્યાએ બેસીને માળા કરવી જોઈએ. કેમ ના કરી? બોલો. મેં તો લખીને મોકલ્યું હતું. 16 કરતા 16 માળા તો ના જ ચાલે. મેં તો એવું લખી દીધું ગ્રુપની અંદર, 16 માળા ના ચાલે. પાંડવ નિર્જલા એકાદશીમાં બિલકુલ ના ચાલે. મિનિમમ 25 રાઉન્ડ. એકાદશી, એવરી એકાદશી મિનિમમ 25 રાઉન્ડ. પાંડવ નિર્જલા મિનિમમ 64 થવા જ જોઈએ. બરાબર. તો આપણે તો એ દિવસે ના થાય. આખા વર્ષનો એક દિવસ હતો તો થાય. એટલા એ લખે છે પ્રભુપાદ કે ભાઈ બરાબર ને, કે મટીરિયલ વર્લ્ડમાં ધેટ ઇઝ નોટ પોસિબલ. ધેરફોર ચેન્ટિંગ મસ્ટ બી ધેર. ચેન્ટ કરો, જપ કરો, બટ એટ ધ સેમ ટાઈમ યુ હેવ ટુ વર્ક હાઉ ટુ કન્ટિન્યુ ધીસ મુવમેન્ટ. તમારે એ પણ જોવાનું કે આ મુવમેન્ટ કઈ રીતના ચાલુ રહે. શું કામ ભક્તિ શાસ્ત્રીના ક્લાસ લઈ રહ્યા? શું કામ આજે ક્લાસ લેતા પેલા મારે થોડું તમને કહેવું પડ્યું કે નહીં, મારે સિરિયસ ડીઓટી જોઈએ છે. એકચ્યુઅલી મારે સિરિયસ ભક્તિ શાસ્ત્રી જોઈએ છે. મારે ખાલી સર્ટિફિકેટ વાળા ભક્તિ શાસ્ત્રી નથી જોઈતા. મારે આ ગુજરાતી લેંગ્વેજ છે,
બરાબર, આપણી ઈચ્છા છે હાયર લેવલ ઉપર લઈ જાય છે. ગુજરાતી લેંગ્વેજમાં 5 ભક્તિ શાસ્ત્રી ચાલતા હોવા જોઈએ. ગુજરાતી લેંગ્વેજ ની અંદર 5 લેવલ 2 રોજ ચાલતા હોવા જોઈએ. બરાબર, ગુજરાતીમાં રોજના 10 લેવલ 1 ચાલતા હોય. ક્યારે થશે? તમે લોકો ભક્તિ શાસ્ત્રી સિરિયસ કરશો, બહાર નીકળશો ત્યારે તમે કહેશો કે ભાઈ અમે ક્લાસ લઈશું ત્યારે. બાકી તમે ક્લાસ નહીં લો કોણ લેવાનું આગળ જતા? ભક્તિ શાસ્ત્રીનો આ જ છે કે તમે આગળ જઈને આ મિશનનો એક ભાગ બનો ને, કૃષ્ણ ભાવના અમૃતનો એક ભાગ બનો. તો સિરિયસ ડીઓટી આપણે જોઈએ છે. અચ્છા, તો કઈ રીતના થાય? સતત સ્મરણ કરવું બહુ અઘરું છે. તો હજી ભગવાન આગળ સોલ્યુશન આપે છે 8.8 અભ્યાસ યોગ યુક્તેન ચેતસા ન અન્ય ગામિના. અભ્યાસ, કૃષ્ણ કહે છે અર્જુન અભ્યાસ કરો. યોગ યુક્તેન, બરાબર, યોગમાં યુક્ત રહો. અભ્યાસ, હવે યોગનો અર્થ આપણને ખબર પડી ગઈ છે. 6.47 માં યોગની વ્યાખ્યા આપી છે. સર્વ યોગી નામ આપી સર્વે સંમતગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યોમાં સમયુક્ત તમો મત. તો આ યોગ, એનો અભ્યાસ, પ્રેક્ટિસ કરો. અને ચેતનાને ન અન્ય ગામીના, બીજા કોઈને રિસ્ટ્રિક્શન, બરાબર, ચેતના પછી બીજે ક્યાંય ના જવા દે એની તમે પ્રેક્ટિસ પાડો. અભ્યાસ કરવો પડશે એની મેળે નહીં થાય. નાનું બાળક હોય, તમે લોકો ઘણા ટીચર છો, નાનું બાળક હોય સ્કૂલમાં એક જગ્યાએ ના બેસે, બરાબર, એને બરાબર બેસાડો, થોડી વાર જઈને વળી પાછું બીજે યાર વાતો કરવા માંડે. તમે જોયું છે ને, જે લોકો નાના બાળકોને ભણાવતા હશે એને ખબર હશે ને, વળી થોડી વાર થાય વળી ઉભો થાય ને પાછો વાતો કરવા માંડે. પણ ટીચર કેટલું બધું ધૈર્ય રાખે અને એક અભ્યાસ થકી, બરાબર, એને પછી એક જગ્યાએ બરાબર ધીમે ધીમે બેસતો કરી દે છે. તાત્કાલિક ના થાય ને, વાર લાગે. તેથી આપણે પણ ધીમે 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 આ આપણી જે જપાની ક્વોલિટી સુધારવી જોઈએ. જો કોઈ પણ કામ હોય, પહેલા જ દિવસે તમને ગાઈડલાઈન મળી જાય કે આ કામ કેમ કરવાનું. ધારો કે તમે પહેલા જ દિવસે જપા કરવાનું ચાલુ કર્યું, તમને ખબર તો પડી ગઈ 16 માળા કરવાની છે, 108 પારાની માળા છે, આટલો સમય લાગશે, 2 કલાક, આ ગાઈડલાઈન તો ખબર પડી ગઈ. હવે મૂળ મુદ્દો એ છે કે આમાં ઇમ્પ્રુવમેન્ટ કેમ લાવવું ધીમે ધીમે ધીમે, આ આપણા ઉપર આધારિત છે. ઘણા લોકો 10 વર્ષ સુધી જપ કરતા હોય ને, છતાં પણ એને કૃષ્ણ પ્રત્યે એટલી બધો પ્રેમ કે શ્રદ્ધા નથી બેસતી. વાય? જપાની ક્વોલિટી કોઈ દી સુધારી જ નથી. ક્વોન્ટિટી જ ખાલી એને મેટર કરી છે, ક્વોલિટી તરફ કોઈ દી ધ્યાન જ નથી દીધું 10 વર્ષમાં, બરાબર. તો ગાઈડલાઈન તો પહેલા દિવસે, તમે લોકો ધારો કે મૃદંગ શીખવા જાઓ, મૃદંગ, બરાબર, તો પહેલા દિવસે જ તમને જે ટીચર હોય ગાઈડલાઈન આપી દે, બરાબર, કે ભાઈ આમ વગાડાય, બરાબર, આ એના ટ્યુન છે. પણ પછી શું થાય? તમે વગાડતા જાઓ 1 દિવસ, 2 દિવસ, 3, પછી 5 મહિના સુધી વગાડો તો શું થાય? પહેલા દિવસ તમે મૃદંગ વગાડ્યું અને 5મા મહિનાના અંતે વગાડ્યું, એમાં કઈ ફેર છે કે નથી? હોય કે ના હોય? તો તમે પહેલા દિવસે જે ચેન્ટિંગ કર્યું હતું 16 માળા અને આજે 16 માળા કરો, એમાં હોવું જોઈએ કે નહીં ડિફરન્સ? આ નથી હોતો. આપણામાં પ્રોબ્લેમ એ છે, આપણે એને મિકેનિકલ જ પછી ધીમે ધીમે લેવા માંડીએ છીએ. નહીં, 16 કરવાની છે. હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ. સાડી સરસ છે, ક્યાંથી લીધી હતી? હા, હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. કયા સેલમાં હતી? પ્રોબ્લેમ આ છે. પ્રભુજી ધોતી સરસ છે, ક્યાંથી લીધી હતી? હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ટોટલ મિકેનિકલ. 16 માળા તો કરીએ છીએ, એટેન્ટિવલી નથી. તો ચેતના ક્યારે એ લેવલની આપણી ડેવલપ થાય નહીં, બરાબર ને? એટલે અહીંયા અભ્યાસ યોગ યુક્ત ચેતસા ન અન્ય ગામીના, ક્યાંય ચેતના બીજે જવી જોઈએ નહીં. તાત્કાલિક થઈ જશે, રાતોરાત થઈ જશે નહીં, પ્રેક્ટિસ કરવી પડશે. પેલા 1 માળામાં આવું થશે, પછી 2 માં થશે, પછી 3 માં થશે, 4 માં થશે, એમ કરીને 16 માં એવું થશે કે ચેતના ન અન્ય ગામીના. બરાબર. સ્મરણ કરવાનું જે મહત્વ છે પ્રભુપાદ તાત્પર્યમાં સમજાવે છે. બીજું ભોગતા એટલે કોણ એ સમજાવે છે. અને હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા આને પ્રાપ્ત કરી શકાય. અને એક્ઝામ્પલ, ઉપમા, અહીંયા જે ઈયળની ઉપમા આપવામાં આવી છે તાત્પર્યમાં, એ તમારા સીબીએ નો એક ભાગ છે. ઈયળનું જે દ્રષ્ટાંત આપ્યું છે, બરાબર, આ તમને ઉપમા પૂછી શકાય છે તમારા સીબીએ માં. વાંચજો જરૂરથી, બરાબર. આના પછીનો જે ભાગ છે નેક્સ્ટ ટાઈમ આપણે જરૂરથી આપણે કવર કરી લઈશું. ઓકે, તો અહીંયા આગળ પ્રભુપાદનું સ્ટેટમેન્ટ છે, ઇફ યુ થિંક ઓફ કૃષ્ણ 24 hours, જો તમે કૃષ્ણ વિશે 24 કલાક વિચારશો, then you will become fully કૃષ્ણ કોન્શિયસનેસ. તમે થઈ જશો ધીમે ધીમે કૃષ્ણ કોન્શિયસનેસ, એન્ડ યોર લાઈફ ઇઝ સક્સેસફુલ. બરાબર ને? તમારું જીવન કેવું થઈ જશે? સક્સેસફુલ. ડોન્ટ એલાવ એનીથિંગ, બીજી કોઈ વસ્તુને એન્ટ્રી આપો નહીં જીવનની અંદર. ધીસ રિક્વાયર લિટલ પ્રેક્ટિસ. તાત્કાલિક થવાનું નથી. શું જરૂર પડશે? પ્રેક્ટિસની જરૂર પડશે. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા
ન અન્યગામિના. I should not allow my mind to go. હમણાં મેં કીધું એમ, બરાબર ને? એવા ચેન્ટિંગ આપણા થવા જોઈએ નહીં, બરાબર ને? Should not allow my mind to go to think of any other subject than Krishna. શ્રીમદ ભાગવતમ 2.3.14 15 લોસ એન્જલસ મે 31 1972. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓકે, હજી એક એમાં જ સ્ટેટમેન્ટ છે પ્રભુપાદનું, લઈ લે. The mind is fickle and therefore it is necessary to engage the mind by force. fickle એટલે ચંચળ. મન કેવું છે? ચંચળ છે. તો એને બળજબરીથી લગાડવું પડશે, બરાબર? અને આ જે કેટરપિલર નું જે એક્ઝામ્પલ અહીંયા આપ્યું છે પતંગિયાનું, અહીંયા 8.8 ના પરપટમાં છેલ્લો, બરાબર ને, પેરેગ્રાફ એ જ અહીંયા મૂક્યો છે. તો કરશો તો થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી. પણ એના માટે શેની જરૂર પડશે? અભ્યાસ. આગળ પણ અર્જુને પૂછ્યું હતું ને કે પ્રભુ તમે કહેતા હોય તો વાયુને કંટ્રોલ કરી દો, મન લાગતું નથી. ત્યારે પણ કૃષ્ણએ કહ્યું હતું ને, અભ્યાસેન કુંતે વૈરાગ્યેણ ચ ગુહ્યતે. આયા પણ અર્જુન પૂછે છે પ્રભુ તસ્માત સર્વે સુકાલે શું કેવી રીતના થાય? આયા ફરીથી ભગવાન કીધું અર્જુન અભ્યાસ યોગ યુક્તેન ચેતસા ન અન્યગામિના વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય.